હોઈ શકે. આપણે કહીએ છીએ ને કે એનીથિંગ ધેટ વી હમણાં ભક્તિ વૃક્ષના ક્લાસમાં ડિસ્કસ કરી રહ્યા હતા કે કૃષ્ણ, આપણે નોર્મલ આપણે ફૂડ ખાતા હોઈએ તો એને ફૂડ જ કહેવાય, બરાબર, પણ જ્યારે આપણે એની અંદર કૃષ્ણ તત્વો એડ કરી દઈએ ત્યારે પ્રસાદ થઈ જાય. સો વી વર જસ્ટ ટ્રાઇંગ ટુ ફિગર આઉટ એવી કઈ કઈ વસ્તુ છે. તો કૃષ્ણ પ્લસ ફૂડ ઇઝ ઇક્વલ ટુ પ્રસાદમ. પછી કૃષ્ણ પ્લસ ડાન્સ ઇઝ ઇક્વલ ટુ કીર્તનમ. કૃષ્ણ પ્લસ ટ્રાવેલિંગ ઇઝ ઇક્વલ ટુ યાત્રા, બરાબર. તો આપણું જે કંઈ પણ જે આપણી બુદ્ધિથી, આપણા મનથી, આપણા ચિત્તથી આપણે જે કંઈ પણ કરી શકીએ એ બધામાં જયારે આપણે કૃષ્ણ એડ કરી દઈએ, અધરવાઇઝ સ્મૃતિ આપણી જે બુદ્ધિ છે લિમિટેડ હોય. પણ ભગવાન કહે છે ને 10.10 કહે છે, 10મા અધ્યાયના 10મા શ્લોકમાં શું કહે છે ભગવાન, શું આપે છે? દદામી બુદ્ધિ યોગમ. હરી બોલ, દદામી બુદ્ધિ યોગમ. હા, જો લલિત કુમાર વેદ પ્રભુ છે એનું જ એક્ઝામ્પલ મને યાદ આવે છે. પહેલી વખત જયારે એમને ક્લાસ એટેન્ડ કર્યો ત્યારે એમને કઈ યાદ નતું રહેતું. હા પ્રભુ, વુડ યુ લાઈક ટુ શેર? લલિત કુમાર વેદ પ્રભુ. અરે આપનો ઘણા વખત સુધી યાદ નહોતું રહેતું. પછી ધર્મેશ પ્રભુને મેસેજ કર્યો. આમ તો હું જોઈન જ નહોતો થતો કે મને યાદ ઉપર પ્રમાણે થોડીક યાદ શક્તિ ઘટી ગઈ છે, એટલે હું જોઈન જ નહોતો થતો. 2 મહિના એવો વિચાર કર્યો મારી ભાણેજે કીધા પછી કે જોઈન નથી થવું. મેં કીધું એ મે માંથી મારી પાછળ પડી હતી. હું ઓગસ્ટમાં જોઈન થયો. ઓગસ્ટમાં હું જોઈન થયો. પછી મને છે ને એવું લાગ્યું કે યાદ તો કાંઈ રહેતું નથી. એટલે મેં ધર્મેશ પ્રભુને મેસેજ કર્યો કે પ્રભુજી મને કાંઈ યાદ રહેતું નથી. હું ખૂબ મહેનત કરું છું, જે થાય છે એ સાંભળીએ લઉં છું, જે ક્લાસમાં ધ્યાન આપું, લખું છું પણ ખરો, પણ મને કાંઈ યાદ રહેતું નથી. એટલે પછી પ્રભુએ કીધું તમે ચાલુ રહ્યો, તમે ચિંતા ના કરો, બધું થઈ જશે. એટલે ધીરે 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 એમ થવા માંડ્યું કે થોડુંક યાદ રહે છે. મહેનત ખૂબ કરી. રોજ જે થઈ જાય એ પાછું સાંભળી લઉં, લખી લઉં, નોટ્સ બનાવવું, બધું કરું. અને એમ કરતા કરતા થોડું યાદ રહેવા માંડ્યું. અને આ 24મી વખત હું જોડાયો છું. જેટલી મહેનત કરી છે એ પ્રમાણે યાદ ન રહ્યું. મહેનત તો ખૂબ કરી છે, કલાકોના કલાકો સુધી કરી છે. પણ હવે એજની કારણ હોય કે ગમે તે થોડું યાદ શક્તિનો પ્રોબ્લેમ પણ આવે છે. મજાના 24મી વખત જોઈન થયો છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ ફોર શેરિંગ એક્સપિરિયન્સ. 2 વર્ષ થઈ ગયા પ્રભુને. પહેલી વખતમાં તો એમને વચ્ચેથી છોડી જવાનું મન થઈ ગયું હતું કે ભાઈ આ છોડી દેવું છે, મને યાદ જ નથી રહેતું. અને પછી ધર્મેશ્વર પ્રભુ સાથે વાત થઈ. મારા પણ શિક્ષા ગુરુ છે, જેમની પાસેથી મેં ભગવદ્ ગીતાનું દિવ્ય જ્ઞાન લીધું. એમણે કહ્યું કે 6 દિવસ સુધી ટકી જાય ને એ પછી છોડતા નથી, તમે ટકી જાઓ, થોડાક દિવસ વેઇટ કરો. 6 દિવસ એમણે વેઇટ કર્યું. અને પછી જેમ 10મા અધ્યાયના 10મા શ્લોકમાં ભગવાન કહે છે દદામી બુદ્ધિ યોગમ ચ, જે મારી અનન્ય ભક્તિમાં જોડાય છે એને હું પોતે બુદ્ધિ આપું છું. અને પછી તો લલિત કુમાર વેદ પ્રભુ ભલે અત્યારે આપણી આગળ એમ કહે છે કે મને તો કઈ યાદ નથી રહેતું, નામ છે ને તેમ છે ને, હી ઇઝ ટ્રાઇંગ ટુ બીકમ સો હમ્બલ. બહુ નમ્ર છે. એટલે નોટ ટ્રાઇંગ ટુ બીકમ, હી એકચ્યુઅલી ઇઝ હમ્બલ. પણ એમણે એ બધી નોટ્સ બનાવી. યાદ નતું રહેતું તો શું કર્યું, એમણે ક્લાસ એટેન્ડ કરે, પછી યુટ્યુબમાં લિંક આવે ને તો બીજે દિવસે વળી પાછું રિન્યુ કરે, રિવાઇઝ કરે. પાછું યુટ્યુબ તો 1 વાર 2 વાર 3 વાર જેટલી વાર પ્લે કરવું એટલું થાય. પ્લે કરીને વળી પાછા પોઝ કરે, પછી વળી લખે, વળી ચલાવે, વળી પોઝ કરે, વળી લખે. એમ કરતા કરતા એમણે નોટ્સ બનાવીને એવી સરસ નોટ્સ બનાવી. બધી નોટ્સની એને આખી પ્રિન્ટ કઢાવી છે. લગભગ 600 પાનાનો એક આખો ચોપડો બને ને ફૂલ સ્કેપનો, એવો ચોપડો છે. આ બધી એમની હેન્ડ રિટન નોટ્સ છે. એમણે ક્લાસ એટેન્ડ કર્યા હોય ને ત્યારે ક્લાસમાં એમણે, તમે જોઈ શકો છો, આ બધું એમણે હાથેથી લખેલું છે. એક વસ્તુ હાથેથી લખી, રિવાઇઝ કર્યું, યુટ્યુબમાં વિડીયો જોયો, નોટ્સ બનાવી અને આવડો મોટો જાડો ચોપડો આખો બનાવ્યો છે. આ તો ખાલી એક છે, આવા બીજા 1 2 મારી આજુબાજુ છે. એટલી બધી મહેનત. એટલે એક વખત જયારે આપણે નક્કી કરી લઈને વ્યવસાયાત્મિકા બુદ્ધિર એકે હ કુરુનંદન, જયારે આપણે નક્કી કરી લઈએ એક જ માર્ગ મારે પકડવો, બહુ શાખા અનંતાશ્ચ, ઘણા બધા રસ્તે આપણે જયારે જતા હોઈએ. પ્રભુપાદ બહુ સરસ છે. ઇનફેક્ટ હવે તો 1200 પેજ ઉપર થઈ ગયું છે. હમણાં સ્કેન કરાવ્યું બધું. લોકો વાંચતા હોય છે એટલે સ્કેન કરાવ્યું બધું. ફોટા પાડું ને તો આપણો હાથ હલી જાય એટલે ફોટો સારો ન આવે, એટલે સ્કેન કર્યું બધું. હરી બોલ. 1200 પાનાનો આખો ગ્રંથ બનાવ્યો છે એમણે. આ 1200 પાના તમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આપો ને તો તમને ઘરે આવીને પીએચડી ની ડિગ્રી આપી જાય ભગવદ્ ગીતા ઉપર. એટલું બધું આમાં
તમારો એફર્ટ્સ ને બધું છે. આમાંથી આપણે જે શીખવાનું છે ને, ભગવાન જે કહે છે ભગવદ્ ગીતામાં, બહુશાખા અનંતાશ્ચ વ્યવસાયાત્મિકા બુદ્ધિ એકે હ કુરુ નંદન. જયારે આપણે એક માર્ગ પકડી લઈએ, એકમાત્ર એક અનન્ય, આજે જે 12મો અધ્યાય છે ઇનફેક્ટ એના ઉપર જ છે. અનન્ય ભક્તિ કેવી રીતે થાય, કૃષ્ણની જયારે આપણે ભક્તિ કરીએ છીએ, અનન્ય ભક્તિમાં કેવી રીતે કરીએ છીએ. ઘણા બધા લોકો હોય છે કે જે રૂપવાદ કહે છે કે સ્પિરિચ્યુઅલ શોપર્સ હોય છે. સ્પિરિચ્યુઅલ શોપિંગ, હા હોય ને એવું. આપણે નથી મોલમાં જઈએ તો વિન્ડો શોપિંગ કરતા હોય. ઘણા બધા, તમે અમદાવાદમાં રહેતા હો તો મોટામાં મોટો મોલ હોય, બરોડામાં હોય, બોમ્બેમાં હોય, મે બી આલ્ફા 1 મોલમાં કે તમે જાઓ, એક સાથે કેટલા બધા સ્ટોર હોય, 100, 200, 500 સ્ટોર હોય, કેટલા બધા લોકો આવે પણ લે કાંઈ નહીં. સવારથી સાંજ ફરી આવે, 2 કલાક 4 કલાક બધે જોતા જાય, આ જોઈએ પેલું જોઈએ આમ. ઘણા બધા લોકો સ્પિરિચ્યુઅલ શોપર હોય, બધી જગ્યાએ જાય, જેટલા ધર્મ, જેટલા સંપ્રદાય, જેટલા મંદિરો હોય ને બધામાં હા બધું જોઈ આવે, આનું વાંચી આવું, આનું વાંચી આવું, આનું વાંચી આવું, બધું કરે, પણ છેલ્લે પહોંચે ક્યાંય નહીં. કેમ તો કે બધું એનું ડિવાઈડ થઈ ગયું. એની બદલે ભગવાન શું કહે છે કે ભક્તિ તમે કરો, કેવી કરો, અનન્ય ભક્તિ કરો. અને જ્યારે અનન્ય ભક્તિના માર્ગ ઉપર આપણે આગળ વધીએ છીએ ત્યારે ઓટોમેટિકલી આપણા જીવનની અંદર આખી જે ભક્તિ છે ને વણાઈ જાય છે. અને પછી જેમ મેં કહ્યું ને એમ, આપણે કૃષ્ણા પ્લસ ફૂડ ઇઝ ઇક્વલ ટુ પ્રસાદમ. નોર્મલ જે આપણે હોય ઇન્દ્રિય તૃપ્તિ માટે તમે જે ફૂડ લ્યો, ખોરાક લ્યો, પણ એમાં જયારે તમે કૃષ્ણ તત્વ એડ કરી દો ત્યારે શું થઈ જાય, પ્રસાદમ થઈ જાય. કૃષ્ણા પ્લસ ડાન્સ ઇઝ ઇક્વલ ટુ કીર્તનમ. તમે એમને ડાન્સ કરતા હો તો ડાન્સ જ કહેવાય, પણ જયારે તમે એને કૃષ્ણ એડ કરીને કરો તો થઈ જાય, શું થઈ જાય, કીર્તન થઈ જાય. કૃષ્ણા પ્લસ ટ્રાવેલ, તમને ટ્રાવેલિંગ નો શોખ હોય, મને તો બહુ શોખ છે ભાઈ ટ્રાવેલિંગ કરવાનો, જાત જાતના અલગ અલગ સ્થળે જવાનું, તો એ તમે જયારે એમાં કૃષ્ણને એડ કરી દો ને તો એ શું થઈ જાય તમારું, કૃષ્ણા પ્લસ ટ્રાવેલ ઇઝ ઇક્વલ ટુ હરે કૃષ્ણ યાત્રા. બરાબર, યાત્રા. તો એવી સરસ મજાની યાત્રા જે છે એક આવી રહી છે, 2 યાત્રા આવે છે ઇનફેક્ટ. જન્માષ્ટમીની એક યાત્રા આવે છે અને બીજી આવે છે, ક્યાંની છે બીજી યાત્રા, હરી બોલ, માયાપુર. યસ, કાર્તિક મહિનામાં માયાપુર ધામની યાત્રા આવે છે. આને લઈને બધી ડિટેલ્સ છે તમારી સાથે જે તે ગ્રુપમાં શેર કરવામાં આવી હશે. અમરીશ પ્રભુ, હરે કૃષ્ણ, અવાજ આવે છે મારો? હરે કૃષ્ણ પ્રભુજી. હા પ્રભુજી શેર કરી શકશો સ્લાઇડ? એક જ મિનિટ કરી દઉં. હા, તો યાત્રા એક આવી રહી છે કાર્તિકની, તો ડેફિનેટલી તમારે બધા એની ડિટેલ્સ પ્રભુજી કરું સ્લાઇડ શેર કે પેલી? ના પ્રભુ, 12th આપણું ચેપ્ટર 12 ની જ કરજો. યાત્રાની મે બી આપણે આફ્ટર ક્લાસ લેશું. તો જેને પણ અનુકૂળતા હોય ને એ લોકો યાત્રામાં અવશ્ય જોડાવવું જોઈએ. કેમ કે યાત્રામાં છે ને આપણને ભક્તોનું એસોસિએશન પડતું હોય. આપણે નોર્મલ, આપણે તમારામાંથી ઘણા બધા વૃંદાવન, મથુરા ગયા હશો, મે બી જગન્નાથપુરી, પણ જયારે આપણે એક સાથે 200-500 જણા સાથે જઈએ ત્યારે આખો પર્પઝ ચેન્જ થઈ જાય. કેમ કે એ બધાની ડિવાઇનિટી ત્યાં એમાં એડ થઈ જાય. અને આપણો જે પર્પઝ છે ને યાત્રાનો, અધરવાઇઝ આપણે નોર્મલ ફરવા જતા હોય તો આપણે શું હોય, આપણો પર્પઝ શું હોય કે આપણે ફેસિલિટી બધી જોઈએ, કેવી ફેસિલિટી છે, હોટેલ સારી છે કે નહીં, ફૂડ સારું છે કે નહીં, આપણો જે પર્પઝ હોય એ બધો કેવો હોય, એને લગતો હોય. બરાબર. તો અહીંયા કેવું થાય છે, આપણે જયારે યાત્રામાં આપણે જતા હોય ને ત્યારે આપણા બધાનું એક જ સિંગલ પર્પઝ હોય, સિંગલ ગોલ હોય. એક ગોલ શું હોય, કૃષ્ણ ભક્તિ. અને માયાપુરમાં તો તમને આનંદ થશે જાણી, લોકો 3 વાગ્યાથી 2:30 વાગ્યાથી ઉઠીને તો લાઈનમાં લગાવી છે. ઓહો, આવડું વેલું ઉઠવાનું? આવું તો ન ફાવે અમને તો. ટ્રાવેલિંગમાં જઈએ તો શાંતિથી 7 વાગે 8 વાગે ઊંઘવાનું. ત્યાં એક સરસ મજાનો આખો હોલ બની રહ્યો છે. એ હોલમાં તમે જાઓ ને તો એક સાથે ટીઓવીપી આખું જયારે કમ્પ્લીટ થઈ જશે ને, 10,000 લોકો એક સાથે મંગળા આરતી કરી શકે ને એટલો મોટો હોલ ત્યાં બની રહ્યો. અને વિશ્વનું સૌથી મોટું જેને એક મંદિર કહેવાય એ 2024 સુધીમાં તૈયાર થઈ જશે. અત્યારે ઓલમોસ્ટ ઘણું બધું કામ થઈ ગયું છે, ખાલી ફિનિશિંગ ટચ ચાલી રહ્યો છે. બરાબર. તો અવશ્ય તમે બધા અનુકૂળતા હોય તો યાત્રામાં જોડાઈ શકો છો. એની ડિટેલ તમારી સાથે શેર કરવામાં આવશે. અધ્યાય 12. પ્રભુ પેલી જે સ્લાઇડ છે એ રાખજો ને, અધ્યાય 12 ની. યસ, આ સ્લાઇડમાં તમને શું દેખાય છે? હરે કૃષ્ણ. રામ દરબાર. રામ દરબાર. રામ પરિવાર છે આપતું પ્રભુજી. કોણ કોણ છે એમાં? રામજી છે, હનુમાનજી છે, સીતા માતા છે, લક્ષ્મણજી છે, સીતા માતા, ભરતજી છે પાછળ પાદુકા સાથે. યસ, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. અરે આ તો ભગવદ્ ગીતાનો ક્લાસ છે.
ભગવદ ગીતા તો મહાભારત નો પાર્ટ હતું. આ તમે રામાયણ ક્યાંથી લઈ આવ્યા? કેમ રામાયણ ને કેમ આપણે એમાં લઈ આવ્યા? કેમ ઇન્કોર્પોરેટ કર્યું? ભક્તિ યોગમાં આ ચેપ્ટરમાં કેમ આ સ્લાઇડ આવી? હનુમાનજીની ભક્તિ માટે, ભક્તિ એના દ્વારા શીખવા માટે. હનુમાનજીની દાસ ભક્તિ. હરી બોલ, વેરી નાઇસ. ભગવાનના પરમ ભક્ત યાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય. એવા ભગવાનના પરમ ભક્ત. એના માટે શ્રીરામ પોતે કહે છે, શું કહે છે? તુમ મમ પ્રિય ભરતી સમ ભાઈ, સહસ બદન તુમરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. હે ને? તમે જુઓ ને હનુમાનજી નું જયારે તમે જુઓ ને, હનુમાનજી ઇઝ ઓલવેઝ ધ સર્વન્ટ. હંમેશા દાસ્યવા ભગવાનની ભક્તિ કરતા હોય, હંમેશા એમના ચરણોમાં હોય. એટલે આપણને એમ થાય તો શ્રી રામ છે એ તો સર્વોપરી છે, હનુમાનજી છે તો દાસ છે. પણ શ્રીરામ પોતે શું કે છે હનુમાનજી? એમ કે છે કે તુમ મમ પ્રિય ભરતી સમ ભાઈ. જેમ ભરત મારા પ્રિય ભાઈ છે, તમે એવા જ મારા પ્રિય ભાઈ છો. એમને ભક્ત નથી માનતા, એને ભાઈનો દરજ્જો આપે છે. અને હનુમાનજી પોતે ભલે એવું ઈચ્છે કે હું તો સદાય આપના ચરણોમાં બિરાજમાન હું. તમે જુઓ ને તો હંમેશા તમે કોઈ પણ એવું ચિત્ર નહીં જોયું કે જે હનુમાનજી એમની સમકક્ષ. હી ઇઝ ઓલવેઝ એમના ચરણોમાં. હા, જરૂર પડે ત્યારે પોતાના બંને ભુજા ઉપર એકમાં રામજીને એકમાં લક્ષ્મણજીને બેસાડીને લઈ જાય, પોતાનું જાયજાન્ટિક ફોર્મ બનાવીને, એ અલગ વાત છે. પણ અધરવાઇઝ હી ઇઝ ઓલવેઝ હંમેશા છે ને એમના ચરણોમાં જ હોય. બરાબર? અને એવા હનુમાનજી જે છે એના માટે શ્રીરામ શું કહે છે? શું કહે છે? સહસ બદન તુમ રોજસ ગાવે, અસ કઈ શ્રીપતિ કંઠ લગાવે. ગળે મળે છે. તમે ભલે મારા ચરણોમાં રહેવાનું પસંદ કરો, પણ હું તો તમને ગળે લગાવવાનું. એવા ભગવાનના પરમ ભક્ત હનુમાનજી. અને દાસ્ય ભક્તિ કોઈકે કહ્યું, સાચી વાત છે. કઈ કઈ 9 પ્રકારની ભક્તિ છે? શ્રવણમ, કીર્તનમ, યસ, આત્મનિવેદમ, અર્ચનમ, સાંખ્યમ, સાક્ષ્યમ, દાસ્યમ, પાદસેવનમ, નમનમ, વંદનમ, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદયમ દાસ્યમ સાખ્યમ આત્મનિવેદનમ. શ્રીમદ ભાગવતમનો શ્લોક છે. એ શ્લોક તમે યાદ રાખી લો એટલે 9 ભક્તિ જે છે એ આપણને યાદ રહી જાય. બરાબર? તો યસ, તમારા બધાના જવાબ સાચા છે. એવા ભગવાનના ભક્ત હનુમાનજી, એમના નામ સાથે આપણે 12મો અધ્યાય છે સ્ટાર્ટ કરી. બહુ નાનો અધ્યાય છે, અડધા કલાકમાં પૂરો થઈ જશે. પણ એમાં જે 20 જ શ્લોક છે, પણ એક એક શ્લોક જે છે ને પેલું કહેવાય ને સોનાની લગડી જેવો. તો યસ, વિલ સ્ટાર્ટ. નેક્સ્ટ સ્લાઇડ કરજો પ્રભુ, નેક્સ્ટ કરજો. 4 પાર્ટમાં એને ડિવાઈડ કર્યો છે. સૌથી પહેલો શ્લોક અર્જુનજી પૂછે છે. અર્જુન ઉવાચ એવં સતત યુક્તાયે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમ અવ્યક્તમ તેષાં કે યોગવિત્તમઃ. અર્જુને પૂછ્યું, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી વધારે સિદ્ધ કોને માનવા? 2 પ્રકારના લોકો છે જે ભગવાનની ભક્તિ કરે છે. આપણે જોયું હતું બીજા અધ્યાયમાં, આઈ થિંક. શું જોયું હતું? ભગવત પ્રાપ્તિના 3 તબક્કા કયા કયા હતા? 3 stages to attain absolute truth. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ તત્વ જે છે એ જાણે છે, એ ભગવાનને શું માને છે? એક પ્રકાશ સ્વરૂપે માને. એમ કે છે ભગવાનનો કોઈ આકાર નથી, ભગવાન તો નિરાકાર છે. એ ખાલી પ્રકાશની પૂજા કરે છે. ઘણા બધા ધર્મ, ઘણા બધા સંપ્રદાય આપણી આસપાસ છે, એ લોકો બ્રહ્મની ઉપાસના કરે છે. ખોટા છે એ લોકો? ખોટા તો ન કહી શકાય, પણ મે બી એ લોકો ખાલી છે ને પેલા સ્ટેપ ઉપર અટકી ગયા છે. કેમ કે ભગવાનને પ્રાપ્ત કરવાની જે છે એ પ્રોસેસનો પાર્ટ એ લોકો બની ગયા, પેલા સ્ટેપ ઉપર આવી ગયા, પણ પછી ત્યાં જ ઉભા રહી ગયા અને એમ થયું ઓહ આ જ છે બધું. સો મે બી દે હેવ સ્ટોપ. હજી થોડા આગળ આવે ને તો એને ખબર પડે. સેકન્ડ સ્ટેજમાં એમને શું દેખાય? પરમાત્મા. પરમાત્મા જે છે એ ચતુર્ભુજ સ્વરૂપે છે, શંખ ચક્ર ગદા પદ્મ સ્વરૂપ, અને એ ક્યાં છે? એ બિરાજમાન છે બધાના હૃદયમાં. તો ઘણા બધા લોકો એ સેકન્ડ સ્ટેજ સુધી આવીને અટકી જાય છે. એક એક કણ કણમાં ભગવાન છે. એ લોકો કે જન સેવા એ જ પ્રભુ સેવા, અથવા માનવ સેવા એ જ માધવ સેવા.
ભગવાનની અલગથી પૂજા કરવાની જરૂર નથી. તમે લોકોની સેવા કરો એમાં ભગવાનની સેવા આવી. એ લોકો ખોટા છે? ખોટા નથી, પણ એ હજી જે સર્વોચ્ચ તત્વ છે ત્યાં સુધી પહોંચ્યા નથી. અડધે રસ્તે પહોંચી ગયા, થાકી ગયા, ને હવે એમ જ માને છે કે ધીસ ઇઝ ધ એન્ડ, ધીસ ઇઝ ધ અલ્ટિમેટ ટ્રુથ. પણ જે લોકો ત્રીજા તબક્કા સુધી પહોંચે છે એને ખબર છે કે બ્રહ્મ પરમાત્મા એ માત્ર પહેલું અને બીજું સ્ટેપ છે. અલ્ટિમેટ જે સ્ટેપ છે એ છે ભગવાન. અને ભગવાન એટલે પૂર્ણ પુરુષોત્તમ, શ્યામ સુંદર, મુરલી મનોહર, દ્વિભુજ સ્વરૂપ ભગવાન, એની જે પૂજા કરવી એ. એટલે અર્જુનજીનો અહીંયા પ્રશ્ન છે કે આ બે માંથી કયા શ્રેષ્ઠ માનવા, કોને માનવા? નેક્સ્ટ, જે નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે એને, અથવા તમને, તમારા સાકાર સ્વરૂપને જે પૂજે છે તે. બરાબર? તો નેક્સ્ટ કરજો પ્રભુ. અર્જુનજી આ પ્રશ્ન પૂછે છે અને એના જવાબમાં આપણે ગઈકાલે 11મા અધ્યાયના છેલ્લા 2 શ્લોક 54 અને 55 આમાં એકચ્યુઅલી ભગવાન આનો જવાબ આપી ચુક્યા છે. ભક્ત્યા ત્વનન્યયા શક્ય અહમેવ વિદ્યો અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, કે જે રૂપમાં હું તારી સામે ઊભો છું. અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. કયું સ્વરૂપ છે ભગવાનનું જે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે અત્યારે? વિરુદ્ધ શાંત સુંદર સ્વરૂપ. ત્રિભંગ, દ્વિભુજ, શ્યામ સુંદર, મુરલી મનોહર, ત્રિભંગ લલિત સ્વરૂપ. અને ભગવાન કહે છે કે માત્ર મને અનન્ય ભક્તિ દ્વારા આ રૂપમાં જ જાણી શકાય છે, જે રૂપમાં હું તારી સામે ઉભો છું. નેક્સ્ટ કરજો. અને 55મા શ્લોકમાં છેલ્લે કહે છે મત કર્મ કૃત મત પરમો મદ ભક્ત સંગ વર્જિત નિર્વૈર સર્વભૂતેષુ યસ મામેતિ પાંડવ. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈ ને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રીભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. નેક્સ્ટ, ભગવાનનું જે સ્વરૂપ જે છે એ સ્વરૂપનું જ્યારે આપણે ધ્યાન કરીએ ત્યારે આપણે ભગવાનને પામી શકીએ. 3 સ્ટેજ આપણે જોઈ લીધા. નેક્સ્ટ સ્લાઇડ કરજો પ્રભુ. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, આ 3 સ્ટેપ આપણે જ્યારે પાર કરીએ ત્યારે આપણે ભગવાનને જાણી શકીએ. બહુ સરસ એક એનોલોજી છે. બાળક જ્યારે માતાના ગર્ભમાં હોય, આમ તો બહુ પેઇનફુલ પ્રોસેસ છે. આપણને એમ થાય કે જન્મ છે એ બહુ સુખદાયક ઘટના છે, મૃત્યુ છે એ દુઃખદાયક ઘટના છે. જન્મ પણ એટલી જ દુઃખદાયક ઘટના છે. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, દુઃખ, દોષાનું દર્શન. જન્મ સમયે આનંદ થાય, ચોક્કસ આનંદ થાય, પણ એની સાથે દુઃખ, પેઇન પણ, દર્દ પણ એટલું જ જોડાયેલું છે. તમે કહેશો હા, તો ભાઈ માતાને શારીરિક પેઇન થાય પણ અંદરથી તો બહુ આનંદ આવતો. એ સાચું છે, પણ જે જીવ નવો આવવાનો જે છે એ પણ બહુ પેઇનફુલ પ્રોસેસમાંથી પસાર થાય છે. તમે વિચાર કરો, તમને કોઈને, આપણને કોઈ 9 મિનિટ માટે કોથળામાં બાંધી દે તો આપણને ગમે? 9 મિનિટ માટે કોથળામાં એક પેક કરી દે, આમ કુટી વાળીને આપણે આમ રહી શકીએ? આપણે 9 મિનિટ ન રહી શકીએ. તો 9 મહિના સુધી માના ગર્ભમાં જયારે બાળક હોય તો એ જીવને કોઈ આનંદ નથી આવતો. બહુ પેઇનફુલ પ્રોસેસમાંથી પસાર થાય છે. જન્મ લેવો એ પણ ઇટ્સ અ પાર્ટ ઓફ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. 4 જે છે એ શું છે? શું કે છે ને? જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, દુઃખ, દોષાનું દર્શનમ. એ દુઃખના કારણ છે. તો એ આખી પ્રોસેસ છે. એમાં એક નાનકડી એનોલોજી બહુ સરસ છે. એક માતાના ગર્ભમાં 2 બાળક છે, મે બી ટ્વિન, જોડિયા. એક બાળક કે છે હું જન્મવાની રાહ જોઈ શકતો નથી, આઈ કાન્ટ વેઇટ, મારે આપણી માતાને મળવું છે. બીજું બાળક કે છે ઓ તમે તો અંધશ્રદ્ધાળુ છો, જન્મ જેવું કઈ તત્વ નથી, આપણે અહીંયા અંધકારમય દુનિયામાં રહીએ છીએ અને આના પછી આપણે મરી જશું, અહીં જ છે જે છે તે. બીજું બાળક જે છે એ થોડુંક નાસ્તિક જેવું લાગે છે. એ કે જિંદગી ના મિલેગી દોબારા, જે છે આની અંદર જ છે, બારે કઈ જ નથી. જે બધું જે કંઈ પણ છે એ બધું અહીંયા જ છે. પેલું બાળક કે છે કે આઈ કાન્ટ વેઇટ, હું તો જન્મવાની રાહ નથી જોઈ શકતો, મારે આપણી માતાને મળવું છે. બીજું બાળક કે છે કે તમે તો અંધશ્રદ્ધાળુ, માતા જેવું કઈ હોતું નથી. નેક્સ્ટ સ્લાઇડ કરજો પ્રભુ. બહુ સરસ ડાયલોગ છે અને તમે સમજવાનો પ્રયત્ન કરજો. ના ભાઈ, આપણને આપણી માતા પ્રેમ કરે છે. અત્યારે આપણે માતાના ગર્ભમાં છીએ, આપણી માતા છે જે આપણું પાલન પોષણ કરે છે,
એ આપણને પ્રેમ કરે છે, આ બધાનો અંત ન હોઈ શકે. તો બીજું બાળક કહે છે, શું કહે છે? કોણ માં? કેવી માં? તમે માતાને જોઈ છે? શું કોઈએ તેને જોઈ છે? મારી કોઈ માતા નથી, તારી પણ કોઈ માતા નથી. તે ક્યાં છે? બતાવો મને. નેક્સ્ટ સ્લાઇડ. તો પેલું બાળક કહે છે, અરે તને ખ્યાલ નથી, આપણે અત્યારે માતાના ગર્ભમાં છીએ, તે આપણી આસપાસ છે. કેવી વાત કરે છે? મને તો કોઈ દેખાતું નથી, તને દેખાય છે? લોજિકલ રેશનલ મને બતાવો, હું પ્રૂવ કરી શકું એમ છું કે માતાનું અસ્તિત્વ નથી. હાસ્યાસ્પદ લાગે ને આપણને બારે બેઠા બેઠા. કેવી વાત કરે છે? ગર્ભમાં છે, માતાના ગર્ભમાં છે, ના પાડે છે કે માતા નથી. આપણા બધાની પરિસ્થિતિ પણ ક્યાંક આવી જ છે. આપણે પૃથ્વી પર આવી ગયા, હવે આપણને આટલું પેલું કે કુવામાંના દેડકા છે. ઘણા લોકો ક્યાં છે ભગવાન? બતાવો ને. કોઈ ભગવાન નથી. આ જે છે આ જીવમાં જ છે, આના પછી કોઈ મૃત્યુ પછી એવું કઈ નવું શરીર કે નવું અસ્તિત્વ કે એવું કઈ નથી. જે છે આજે જ છે. ખાઓ પીઓ જલસા કરો, ઈટ ડ્રિંક એન્ડ બી મેરી, જિંદગી ના મિલેગી દોબારા. એ કુવામાંના દેડકા જેવું છે, જેમાં ગર્ભમાંના બાળકને ખબર નથી. બાળક કે જયારે તું કેવી રીતે વિચારે છે, આપણે કેવી રીતે જીવી રહ્યા છીએ, તને શું લાગે છે? આપણી સાર સંભાળ કોણ લે છે? આપણી જરૂરિયાતો કોણ પૂરી પાડે છે? તમને ખ્યાલ છે ને, માતાના ગર્ભમાં જયારે હોય તો એ જે ગર્ભનાળથી જોડાયેલું હોય તો એના દ્વારા બાળકને પોષણ મળતું હોય. તો પેલો બીજો જે છે નાસ્તિક, એથિસ્ટ, રેશનલિસ્ટ, બૌદ્ધિક, મૂર્ખ, શું કે છે? નાળની કુદરતી પ્રક્રિયા દ્વારા આપણને આપણો ખોરાક અને પાણી મળે છે અને હું મારી સંભાળ પોતે રાખું છું. કૃપા કરીને તું તારી આંખ ખોલ. માતા જેવું કઈ હોતું નથી અને આની બહાર કોઈ દુનિયા પણ નથી. આવી રીતે બેના ડાયલોગ્સ છે, ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. પેલું બાળક કહે છે કે આ જીવન પછી વધુ પ્રકાશ છે. આપણે પગથી ચાલીશું, મોઢાથી ખાઈશું, આપણે શ્વાસ પણ લેશું, આપણે ખરેખર જાગૃત અવસ્થામાં આવશું, ઇન્દ્રિયને સંપૂર્ણપણે આપણે વિકસિત કરીશું. કેવી મૂર્ખ જેવી વાત કરે છે. તારે ચાલવું છે, જમવું છે, શ્વાસ લેવો છે, આ બધું શું છે? તું યાર નવી નવી વાતો કરે છે, આવું કઈ હોતું નથી. હવે ઓલું બાળક જે છે, મને ખબર નથી કે તને શું કેવું, મારે તને કઈ રીતે સમજાવું. ઓલું કે ના ના, હવે તું મારી વાત સાંભળ. આવી રીતે બેનો વચ્ચે ડાયલોગ ચાલ્યા કરે છે, ચાલ્યા કરે છે. આમાંથી આપણે જે શીખવાનું છે, આ છે આપણી આસપાસ પણ એવા ઘણા બધા એથિસ્ટ અથવા તો એથિસ્ટ નહીં પણ નિરાકારવાદી હશે. એ કે આવું કઈ ના હોય, ભગવાન ભગવાન જેવું કશું. આ તો પથ્થર છે, પથ્થરને પૂજો છો તમે, આ તો પથ્થરનો ટુકડો છે. હવે એને આપણે કેમ સમજાવું કુવાના દેડકાને કે આ કુવાની બહાર પણ એક આખો મોટો સમુદ્ર છે? એ દેડકો એમ જ કે કેટલો મોટો છે કુવાની બહાર, આપણે કઈ સમુદ્ર છે, કેટલો મોટો સમુદ્ર છે, ઠેકડો મારીને બતાવે. હું કૂદકો મારું આટલો, બોલો કે ના ના આનાથી મોટો. કેટલો મોટો? વળી પાછો અહીંયાથી અહીંયા કૂદકો મારે, આટલો મોટો છે સમુદ્ર. હવે એ દેડકો પોતાના જમ્પથી સમુદ્રને માપી શકે? ન માપી શકે. એમાં જ ઘણા બધા નિરાકારવાદી, નિર્વિશેષવાદીઓ, નાસ્તિકો એવું કે છે કે આ પૃથ્વીની બહાર કઈ છે નહીં, આ ભગવાન ભગવાન બધું નાટક છે, આ તૂત છે, આવું કઈ હોતું નથી. એની જે લિમિટેડ, મેં તમને વારંવાર કહેતો હોઉં છું કે આ ચશ્મા કાઢી નાખું તો મને 6 ફૂટ દૂરનું નથી દેખાતું. તમારામાંથી પણ ઘણા ચશ્મા હશે, એને ખબર હશે, ચશ્મા તૂટી જાય કે ચશ્મા પેલા થઈ જાય તો કેવી હાલત થાય છે આપણી. વી કાન્ટ સી એનીથિંગ. એ ભૌતિક વિશ્વમાં જે ચશ્મા વગર આપણને 6 ફૂટ દૂરનું, 10 ફૂટ દૂરનું નથી દેખાતું, તો અનંત બ્રહ્માંડ વિશે, અનંત બ્રહ્માંડના જે સ્વામી જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ, એના વિશે આપણે આપણી ભૌતિક ચક સુધી કઈ જોઈ ના શકીએ. યસ, નેક્સ્ટ બીજો શ્લોક 12મા અધ્યાયનો. શ્રી ભગવાન ઉવાચ મય્યા વેશ્ય મનો યેમા નિત્ય યુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતા તે મે યુક્ત તમામતઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્યો મારા સાકાર સ્વરૂપની શેની પૂજા કરે છે? ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે સાકાર રૂપમાં જ્યારે મારા સાકાર રૂપની અંદર પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. ભગવાનનું જે સ્વરૂપ છે સરસ મજાનું, તમે જુઓ ડીટી વર્શિપ. ઇનફેક્ટ તમને આનંદ થશે જાણીને, ઇસ્કોનની અંદર પૂજારી બનવાનો ડીટી વર્શિપનો આખો ડિટેલ્ડ કોર્સ છે. જે મંદિરમાં જે પૂજારી હોય ને એને કાયદેસર આખી એની હેન્ડબુક આવે, પુસ્તક આવે, થિયરી, પ્રેક્ટિકલ, એની બધી એક્ઝામ લેવાય અને એ બધી ક્લિયર કરે ત્યારે એને એ સેકન્ડ ઇનિશિએશન દીક્ષા મળે અને એને એ હોદ્દો મળે કે જ્યાં પૂજારી તરીકે આખી બધી પોતાની ડ્યુટી ફેલાવી શકે. એકદમ શાસ્ત્રો સંમત. તમે કોઈ પણ ઇસ્કોનના મંદિરમાં જશો ને તો બે વસ્તુ ઉડીને આંખે ઓળખશે. એક તો
ઓબ્વિયસલી ચોખ્ખાઈ ને સ્વચ્છતા ને એ બધું હોય, પણ સૌથી વધારે જે છે ને વસ્તુ એ છે એના જે ડીટી હોય, જે વિગ્રહ હોય ને, એની એટલી સુંદરતાથી એની કાળજી રાખવામાં આવતી હોય. પ્રભુપાદ બહુ સરસ કહે છે, જયારે શરૂઆતમાં તો ફંડની પણ તંગી હોય કે ઇનફેક્ટ નાના બધા જે મંદિર હોય ને ઇસ્કોનના નાના નાના શહેરમાં હોય, એની આખી સિસ્ટમ બહુ જ ડિસેન્ટ્રલાઇઝ છે, કોઈ સેન્ટ્રલાઇઝેશન નથી. કોઈ એક જગ્યાએથી ધનનો ભંડાર આવે ને એવું નહીં, બધું નોર્મલ બધા પોતપોતાની રીતે ચાલે. નાનામાં નાનું મંદિર હોય ને એનું બજેટ બહુ લિમિટેડ હોય, પણ એ લિમિટેડ બજેટમાં બ્રહ્મચારી પોતે ભૂખ્યા રહી જાય, પણ ભગવાનની સેવા પૂજામાં ક્યાંય 19-20 નો ફરક ન પડવો જોઈએ. એના માટે ડેલી ફૂલોનો જથ્થો, આખા પુષ્પાલંકાર, વસ્ત્ર અલંકાર, આભૂષણથી એમને સજ્જ કરવામાં આવે. પ્રભુ કે ક્યારેક નામનિષ્ઠા પ્રભુ સાથે વાત થતી હોય, 26 લોકોનો સ્ટાફ છે. આખો સ્ટાફ એટલે એને સ્ટાફ ન કહેવાય, 26 બ્રહ્મચારી છે ઇસ્કોન બેંગલુરુમાં. એ 26 લોકો, એમાં સાયન્ટિસ્ટ આવી ગયા, ડોક્ટર્સ આવી ગયા, એન્જિનિયર્સ આવી ગયા, કે જે લોકોએ પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું છે. એ લોકોનું સવારથી સાંજ એક જ કામ, રાધા ગોવિંદના વિગ્રહની ધ્યાન રાખવાનું, એમની પૂજા કરવાની. દિવસમાં તમે શેડ્યુલ આખું સ્ટાર્ટ કરો ને તો 4:30 મંગળા આરતી થાય ને, તો જે ડીટી વર્શિપ સાથે જોડાયેલા હોય ને એ લોકોનો દિવસ 2 વાગ્યાથી શરૂ થઈ જાય. એ લોકો 2 વાગે ઉઠે, 1 કલાકની અંદર બધું પોતાનું શુદ્ધિકરણ અને બધી પ્રોસેસિંગ ને બધું કરી 3-3:15 થી રાધા ગોવિંદની સેવા પૂજામાં લાગી જાય. દિવસમાં 7 થી 8 વખત તો અલગ અલગ આરતી ને ભોગ ને બધું થાય. એટલી વાર એમને સજાવવામાં આવે. પ્રભુ કે 4:30 ઉઠે ને એની પહેલા 3:30 તો ગરમા ગરમ ખીર બનતી હોય રાધા ગોવિંદ માટે, એટલી સરસ રીતે. કેમ આ બધું શા માટે કરવામાં આવે? આ બધું યાર, આવા બધા તમે ઘણા લોકો એમ કે આ બધું બહુ યાર, તમે આ બધું ચાલે, આ મૂર્તિ જે પૂજા પથ્થરની તમે ક્યાં બધું. ભગવાન 12મા અધ્યાયના બીજા શ્લોકમાં કહે છે કે જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરી અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. એટલે બહુ જ સુંદર. તમારા ઘરે પણ જો સરસ મજાના નાના હોય ને રાધા કૃષ્ણ અથવા બાલ ગોપાલ હોય, આપણે બહુ જ ધ્યાન રાખવાની. બહુ જ સરસ. તમારામાંથી કરે છે ઘણા બધા માતાજી છે, પ્રભુજી છે, મને ફોટો શેર કરતા હોય. શિયાળામાં એના માટે, કાના માટે સરસ મજાના હાથેથી પેલા વુલન નાના નાના પેલા બનાવે, સ્વેટર બનાવે. આવી રીતે એ કરવા, એ જ સાચો રસ્તો. વી આર નોટ ઓન ધ રોંગ ટ્રેક. લોકો ઘણા એમ કે આ તો યાર બધું કેવું તમે કરો, ઇટ લુક્સ રિડિક્યુલસ, આ તો હસવું આવે, આ બધું, આ તમે મૂર્તિની પૂજા. અરે મૂર્તિ નથી, એ માણસ ક્યાં કે હર્ષા માતાજી આવે છે, આપણે નથી આવે. હર્ષા વૈદ્યજી એ તો રોજ વાતો કરે કૃષ્ણ સાથે. હરે કૃષ્ણ. વાત કરું છું ખરેખર રીતસર મારી સાથે જ ચાલે છે બાળક, એવી રીતે જ વાત કરું છું પ્રભુજી, લાડથી વાત કરું છું એકદમ. જી પ્રભુજી, હરે કૃષ્ણ. બારે જતા હોય ને કે હું જો હમણાં આવું, જો ધ્યાન રાખજે, ઘરે તોફાન ન કરતો, ઘરમાં કોઈ છે નહીં તોફાન ન કરતો, આવું જ છું હમણાં થોડી વારમાં. એવું આપણને એમ થાય, અરે ધીસ વે. યસ, એ લોકો કોઈ ગાંડા નથી, એ લોકો ખરેખર ભક્તિ માર્ગની સર્વોચ્ચ અવસ્થાને પ્રાપ્ત કરી ચુક્યા છે. અને ભગવાન પોતે કહે છે, નેક્સ્ટ કરજો, કે તે લોકો, જે લોકો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરી મારે પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. નેક્સ્ટ સ્લાઇડ કરજો પ્રભુ. યસ. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચે શું તફાવત છે? ચલો, પ્રશ્ન છે. મૂર્તિ કોને કહેવાય, વિગ્રહ કોને કહેવાય? ઘણા બધા લોકો કે તમે તો પથ્થરને પૂજો છો, હા, સ્ટેચ્યુને પૂજો છો, આ બધે મૂર્તિ બનાવીને પૂજો. આપણે એને કહીએ છીએ ઇસ્કોનમાં આપણે અર્ચા વિગ્રહ. આ બે વચ્ચે ફરક શું છે? કોઈને ખ્યાલ છે? હેન્ડ રેઝ કરી શકો. મૂર્તિ અને વિગ્રહ, આ બે શબ્દ વચ્ચે શું ફરક છે? યસ. વિગ્રહ એટલે પ્રાણ પ્રતિષ્ઠા કરેલી મૂર્તિ, એ પ્રાણ પ્રતિષ્ઠા કરેલી મૂર્તિ હોય ને વિગ્રહ. ઓકે, બરાબર. યસ. ઓલા બાકી બીજા તો બધા ઓકે, થેન્ક યુ શોભનાજી. યસ, નિયતિ સોનીજી. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ પ્રભુજી. મૂર્તિ પૂજા એટલે આપણે જે ઘરમાં ફોટાની કેવી રીતે કરતા હોય પૂજા, અને વિગ્રહ એટલે જે મંદિરમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરી હોય તે પૂજા. યસ, કરેક્ટ. વેરી નાઇસ, થેન્ક યુ. બીજું કોઈ? બીજલ જાનીજી, આપને કઈ એડ કરવું છે? બસ પ્રભુજી, આ જ કહેવું હતું કે મૂર્તિ પૂજા એટલે મૂર્તિને એક સ્થાનથી બીજે સ્થાન આપણે ખસેડી શકીએ, રોજ પૂજા કરવી પડે. અને વિગ્રહ પૂજા એટલે મંદિરમાં જે આપણે સ્થળાંતર ન કરી શકીએ, એ વિગ્રહ પૂજા. બરાબર છે. ઓકે, એના સિવાય કોઈને આમાં કઈ મોડિફિકેશન કઈ એડ કરવું છે?
યસ મુકેશજી, હરે કૃષ્ણ. પ્રભુ વિગ્રહજી એટલે એ સાકારની પૂજા અને મૂર્તિ પૂજા એટલે નિરાકારની પૂજા. ઇઝ ઇટ ઓકે કે નહીં? મે બી સમવોટ ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. ક્યાં ગયા પરેશ પ્રભુ કે લલિત કુમાર વેદ પ્રભુ? ક્યાં ગયા આપણા વેટરન્સ? હરે કૃષ્ણ પ્રભુજી. મૂર્તિ પૂજા એટલે જે આપણે સ્ટેચ્યુ હોય છે ગામમાં લાગેલા બધે પૂજા કરીએ, વર્ષે એકાદી વાર થાય એ મૂર્તિ પૂજા. અને વિગ્રહ પૂજા એટલે આપણે જે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરીને મૂર્તિ જે હોય, જે વિગ્રહ હોય એની જે પૂજા કરીએ ને એ આપણી વિગ્રહ પૂજા કહેવાય. મૂર્તિ એટલે સ્ટેચ્યુ. યસ કરેક્ટ. થેન્ક યુ. નિરાકાર જ થયો ને પ્રભુજી સ્ટેચ્યુ એટલે, અને પેલું સાકાર થયું ને? સ્ટેચ્યુ ને નિરાકાર ન કહી શકીએ પણ આપણે. પ્રભુજી મૂર્તિ એટલે પણ એ તો આકાર તો થયું ને, એટલે સાકાર જ કહેવાય ને એ પણ. હા, મૂર્તિને નિરાકાર ન કહી શકીએ કેમ કે આપણે એને એક શેપ આપ્યું છે, ફોર્મ આપ્યું છે. પણ જનરલી મૂર્તિ કોને કહીએ છીએ આપણે? સ્ટેચ્યુ. ઇંગ્લિશમાં પ્રોપર વર્ડ છે સ્ટેચ્યુ. તો સ્ટેચ્યુ એટલે આપણે પેલું સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, સ્ટેચ્યુ ઓફ યુનિટી, સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી. પછી તમે ગમે ત્યાં જાઓ ને, ભારતના કોઈ પણ શહેરમાં જાઓ, 4 રસ્તે એક પેલું ગાંધીજીનું તો હોય પ્રતિમા, જેને આપણે કહીએ મૂર્તિ, પ્રતિમા, સ્ટેચ્યુ એ હોય. એ ગાંધીજીને તમે જુઓ તો દર 15 ઓગસ્ટ ને 26 જાન્યુઆરી લોકો આવીને સાફસૂફ કરીને જતા રહે, હાર પહેરાવે. પછી તો બાકી 363 દિવસ એના ચશ્મા ઉપાડીને કોક લઈ જાય, લાકડી કોક લઈ જાય, કબૂતર ચરકતા હોય ઉપર. પ્રભુજી એમાં ભાવાર્થમાં બહુ સરસ આપ્યું છે પ્રભુપાદજીએ. હાજી. ટપાલ પેટીનો દાખલો આપ્યો છે જી, કે આપણે ટપાલ છે એ જે આપણી જે રેગ્યુલર ટપાલ પેટી હોય એમાં નાખીએ જી, તો એ ટપાલ યોગ્ય સ્થળે પહોંચે. પણ લાલ પેટી કોઈ જોઈને આપણે ટપાલ નાખી દઈએ તો એ ના પહોંચે. એમાં મૂર્તિ પૂજા જે કરીએ એનાથી કઈ ફાયદો ન થાય, એમ વિગ્રહ પૂજાથી ફાયદો થાય. વેરી નાઇસ. થેન્ક યુ પ્રભુ. યસ, જે લોકો ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ વાંચી હોય ને એને ખબર હોય. પ્રભુપાદે બહુ સરસ ભાવાર્થમાં આપ્યો. ધેર ઇઝ અ ડિફરન્સ. સ્ટેચ્યુ તો ઘણા બધા હોય. હા, મહાત્મા ગાંધીજીનું સ્ટેચ્યુ હોય, સરદાર પટેલનું સ્ટેચ્યુ હોય, આપણે એમને વંદન કરીએ, આપણે એમને પ્રણામ કરીએ એમના યોગદાન માટે. પણ એ વિગ્રહ નથી, એની પ્રાણ પ્રતિષ્ઠા નથી, એમાં સાક્ષાત મહાત્મા ગાંધીજી હાજર નથી. તો આપણે એમને બનાવીને પેલું રાખી દીધું અને હવે ગાંધીજીનું તો ખબર નહીં શું થયું હશે, બર્થ બાય બર્થ સાયકલ, વી ડોન્ટ નો. બરાબર ને? તો એ બધા મૂર્તિ થઈ ગઈ, એ બધા સ્ટેચ્યુ થઈ ગયા, એ બધી પ્રતિમા થઈ ગઈ. અને જયારે વિગ્રહ છે, જે અર્ચા વિગ્રહ, જેને ડીટી કહીએ છીએ આપણે, એ ખાલી મૂર્તિ નથી, એની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે. અને એની અંદર ભગવાનનું સાકાર સ્વરૂપ છે, એની આપણે ભોગ ધરાવીએ છીએ. અને ભગવાન પોતે કહે છે, નેક્સ્ટ સ્લાઇડ કરજો, કે મારું આ જે સ્વરૂપે, જે આ સ્વરૂપમાં જે મારી પૂજા કરે છે એ શ્રેષ્ઠ છે. બાકી બધું ઠીક છે, એ ચાલ્યા કરે. નિરાકારવાદી છે, ભગવાન કહેશે હમણાં આગળના શ્લોકમાં. પ્રભુ નેક્સ્ટ સ્લાઇડ કરજો, કે નિરાકારવાદીઓ જે છે, નિર્વિશેષવાદીઓ છે, એનું શું થાય છે? તો એ કહે છે પ્રભુ કે આજે મનુષ્ય દેહ જે છે ને, આ દેહમાં રહી અને નિરાકાર સ્વરૂપે પૂજા કરવી બહુ અઘરું છે. કેમ કે આપણને છે ને યાદ શું આવે? 5મા શ્લોકમાં કહે છે, જે મનુષ્યોના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. બહુ સરસ આનો ભાવાર્થ છે. જેની પાસે ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ હોય એ લોકો વાંચી શકે છે. 2-3 પાનાનું છે અને એની અંદર આ ટપાલીનું ઉદાહરણ આપ્યું છે, ટપાલ પેટીનું, જે લલિત કુમાર વેદ પ્રભુએ સમજાવ્યું. પ્રભુજી જય હરે કૃષ્ણ પ્રભુજી. હાજી. હા, એવું કહેવાય છે કે નિર્વિકાર જે આપણે કરીએ ને મૂર્તિ પૂજા, સકાર ને નિરાકાર. તો નિરાકારમાં એમ કે જો ભૂલ પડે છે ને સેવા કરવામાં, કે તમે ધ્યાનમાં કે કઈ પણ રીતે જો એમાં ભૂલ પડે તો એ ભગવાન સ્વીકારતા નથી. આપણી ભૂલ એ માફ નથી કરતા. જ્યારે સકામ કર્મ આપણે સગુણમાં કરીએ છીએ, નિર્ગુણ ને સગુણમાં, તો સગુણમાં જો કઈ ભૂલ ચૂક થાય તો પ્રભુ માફ કરી દે છે ભગવાન આપણને. પણ નિર્ગુણમાં માફ નથી કરતા. એમાં 2 દ્રષ્ટાંત આપે છે. એક વાંદરાનું, એટલે વાંદરી હોય છે, પોતાના બચ્ચાને લઈને એ એમ કે જો કૂદીને લઈ જાય તો બચ્ચાને એમ કે પકડે છે, બચ્ચું માને તો જવાબદારી બચ્ચાની છે, માની નથી. એમ કે પડી જાય તો પણ. અને જે બિલાડીનું બચ્ચું છે તે સગુણનું ઉદાહરણ આપે છે કે સગુનમાં બિલાડીનું બચ્ચું જો લઈ જતું હોય તો એ સંભાળીને લઈ જાય છે, અને પડી જાય તો એમ કે એ પોતાને દુઃખ માને છે કે મારાથી મારું બચ્ચું પડી ગયું. એટલે નિર્ગુણ અને સગુણમાં 2 ભેદ છે. કે સગુણમાં ભક્તિમાં આપણે જો કઈ ભૂલ થાય તો માફ છે, પણ નિર્ગુણમાં માફ નથી. એ સાચું હશે ને?
થેન્ક યુ માતાજી. મને ખ્યાલ નથી, મેં આ વિશે સાંભળ્યું નથી, પણ હું તો એવું કહું કે નિર્ગુણમાં તો તમે પૂજા જ કોઈની નથી કરતા તો તમને દંડે કોણ આપશે? હા આવું છે એ મેં સાંભળ્યું છે. અમે પેલા થેન્ક યુ માતાજી, થેન્ક યુ ફોર શેરિંગ. યસ, નિર્ગુણ છે, નિરાકાર છે, એને કોઈ આકાર જ નથી, તો જેની કરવી હોય એની કરો. કણ કણમાં ભગવાન જેમ સમજીને કરો, તો દંડે કોણ આપશે ખબર નહીં, વી ડોન્ટ નો. તો અહીંયા કે છે 5મા શ્લોકમાં કે જે મનુષ્ય આપણે આ દેહધારી લોકો માટે છે ને કષ્ટપ્રદ છે. નેક્સ્ટ સ્લાઇડ કરજો. અને ટપાલ પેટીનું એક્ઝામ્પલ છે કે એક પોસ્ટ દ્વારા સર્ટિફાઈડ ટપાલ પેટી હોય, એમાં જયારે તમે ટપાલ નાખો તો જ એના એડ્રેસ ઉપર પહોંચે. ખાલી કોઈ લાલ પેટી પડી હોય એમાં તમે નાખી દો તો એ ક્યાંય ન પહોંચે. અને 6ઠા અને 7મા શ્લોકમાં આહા, ફરીથી ખૂબ જ સુંદર દ્રશ્ય. આ તમે બધા જે ચિત્ર જોવો છો ને એ કોઈ ગૂગલ ઉપરથી ડાઉનલોડ કરેલા નથી, એ બધા ઇસ્કોનના ડિવોટીઝે બનાવ્યા છે પ્રભુપાદના માર્ગદર્શન હેઠળ. પ્રભુપાદ એમને ડિસ્ક્રાઇબ કરતા જાય, શાસ્ત્રોના આધારે વર્ણન કરતા જાય, અને જે ડિવોટી જે ચિત્ર બનાવે, યે તુ સર્વાણી કર્માણી અને પછી તો 7મા શ્લોકમાં શું કહે છે ભગવાન? તેષામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરા ભવામી ન ચિરાત પાર્થ મય્યા વેશિત ચેતસા મય્યેવ મનાદસ્વ મયી બુદ્ધિ. ભગવાન શું કરે છે? જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી, અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં. જયારે આપણે 2 હાથ ઊંચા કરીએ છીએ ને, ભગવાનની શરણે જઈએ છીએ, ત્યારે આપણે શું કરીએ છીએ? ભગવાનની જયારે શરણે જાય છે, ભગવાન કહે છે તેષામ અહમ સમુદ્ધરતા, એ લોકોનો ઉદ્ધાર કરું છું. મૃત્યુ સંસાર સાગરા, આ જે મૃત્યુ રૂપી સંસાર છે, એ સાગર જે છે એની અંદરથી એને ઉદ્ધાર કરીને એને હું લઈ જાઉં છું મારી સાથે. તેષામ અહમ સમુદ્ધરતા. રોજ સવારે ઉઠીને આપણે સ્નાન કરીને ત્યારે 2 હાથ ઊંચા કરી આપણે ભગવાનને, હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે કાંતો કાર્પણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમૂઢ ચેતા. છેલ્લે કંઈ જ નહીં તો હરે કૃષ્ણ કહીને આપણે ભગવાનની શરણે વી સ્ટાર્ટ અવર ડે એવરી ડે. આવી રીતે 2 હાથેથી શરણે લઈ ભગવાનની, અને ભગવાનની શરણે જઈ અને આપણે એમને યાદ કરવા જોઈએ. પછી જો આખો દિવસ આપણો કેવો સરસ જાય છે. નેક્સ્ટ કરજો પ્રભુ. તો ભગવાને એ કહી દીધું નિરાકારમાંથી કે નિરાકાર નિર્વિશેષ સ્વરૂપે જે કરે છે એ, અને એની સામે કે જે ભક્તિ મારા સાકાર સ્વરૂપમાં મારી કરે છે પૂજા, એમાંથી કયો શ્રેષ્ઠ છે. નેક્સ્ટ આખી સીડી છે ભક્તિની, જે સીડી બનાવી છે ને, સૌથી ટોપ જે છે, ટોપ નોચ, એ છે અનન્ય ભક્તિ. અનન્ય ભક્તિ તો મારા તમારા જેવા આપણે બદ્ધ જીવો માટે બહુ મુશ્કેલ છે, પણ ભગવાનના જે ભક્તો આવી ગયા કે જેમણે અનન્ય ભક્તિ કરી હતી, ધ્રુવ મહારાજ, પ્રહલાદ મહારાજ, કેટલા બધા એક્ઝામ્પલ આપણે, અમરીશ મહારાજનું એક્ઝામ્પલ શાસ્ત્રોમાં આવે છે, નરસિંહ મહેતા, આ બધી અનન્ય ભક્તિના એક્ઝામ્પલ છે. શિલા પ્રભુપાદ, જે લોકો ભગવાનની અનન્ય ભક્તિ કરી. મીરાબાઈ, યસ, બધા આ બધા ભગવાનના પરમ ભક્તો છે. ભીષ્મ પિતામહ, કુંતી મહારાણી, બધા જ ભગવાનના પરમ ભક્તો. અનન્ય ભક્તિ જો ન થઈ શકે તો નેક્સ્ટ એ છે સાધના ભક્તિ. એનાથી એક સ્ટેપ નીચે સાધના ભક્તિ એટલે શાસ્ત્રોમાં આપેલા આદેશ પ્રમાણે આપણે રોજ સવારે વહેલા ઉઠી 4:30 વાગે મંગળા આરતી અટેન્ડ કરીએ, ભગવાનને ભોગ ધરાવીએ, 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલ એને ફોલો કરીએ, 16 માળા કરીએ, સતત આપણા શ્રવણમ કીર્તનમ બધા રીતે અલગ અલગ રીતે આપણે ભગવાનની સેવા, શ્રીમદ ભગવદ્ ગીતાના ક્લાસીસ આપણે અટેન્ડ કરીએ, લેવલ 1, 2, 3, 4, 5 બધું ક્લિયર કરતા જઈએ, ભાગવતમના ક્લાસમાં આપણે આવીએ, યાત્રામાં જોડાઈએ, કીર્તન કરીએ, આપણા ડેઈલી જે શાસ્ત્રોમાં લખેલું છે એ પ્રમાણે જયારે આપણે સાધનાના માર્ગ ઉપર આગળ વધીએ તો એ અનન્ય ભક્તિ કરતા એક સ્ટેપ નીચે સાધના ભક્તિ. એ ન થતું હોય તો નિષ્કામ કર્મયોગ, એ ન થાય તો સકામ કર્મ, એ ન થાય તો ધ્યાન કરી ભગવાનનું, એ પણ ન થાય તો છેલ્લે જ્ઞાન, વેદોનું અધ્યયન કરી. જ્ઞાન જે છે એને તો સૌથી નીચે રાખ્યું છે. આપણને એમ થાય મને બધું આવડે છે, મને બધા શ્લોક મોઢે છે. ઘણા બધા લોકો એને પૂછો શ્લોક બધા શ્લોક મોઢે, પણ પછી તમે એને એના જીવનમાં તમે જુઓ તો એ ભક્તિ, એ શ્લોક આવડી જવા, ધેટ ઇઝ ઓનલી ફર્સ્ટ સ્ટેપ. એ ખાલી જ્ઞાન થયું. એનાથી એક સ્ટેપ આગળ જઈએ ત્યારે આપણે ભગવાનનું ધ્યાન કરીએ, એનાથી એક સ્ટેપ ઉપર જઈએ ત્યારે આપણે સકામ કર્મયોગ કરીએ, પછી નિષ્કામ કર્મયોગ, સાધના ભક્તિ, અને છેલ્લું સ્ટેપ અનન્ય ભક્તિ. આ આખી સીડી છે ભક્તિ.
વી શુડ ચેક આરસેલ્ફ. આપણે થોડા સમય જોતા રહેવું જોઈએ. નેક્સ્ટ કરજો પ્રભુ સ્લાઇડ, કે આપણે આમાં ક્યાં છીએ, આપણે કેટલે સુધી પહોંચ્યા છીએ. યસ, મય્યેવ મનાદત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસ્યસી મય્યેવ અત ઊર્ધ્વ ન સંશયઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કરો અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં કોઈ સંદેહ નથી. આ અનન્ય ભક્તિનું એક્ઝામ્પલ બધા બાળ ગ્વાલ બાલ બધા ભગવાનની સાથે હંમેશા અને શું કરે છે, અનન્ય ભક્તિ કરે છે. તો આવી રીતે ભગવાન કહે છે આધત્સ્વ, એટલે કે તારા મનને તારા ચિત્તને મારી અંદર સ્થિર કર, મારામાં તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં કોઈ સંદેહ નથી. નેક્સ્ટ સ્લાઇડ કરજો પ્રભુ. અથ ચિત્તમ સમાધાતુમ ન શકનોષી મયી સ્થિરમ. જો એ ન થઈ શકતું તો અભ્યાસ યોગેન તતો મામિચ્છાપ્તુમ ધનંજય. તો તું શું કર, તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર, જેને આપણે સાધના ભક્તિ કહીએ. એ રીતે મને પામવાની ઈચ્છા વિકસિત કર. રોજ ભગવાનને ભોગ ધરાવીએ, આરતી કરીએ, કીર્તન કરીએ, આ રીતે કર. એ પણ ન થાય તો જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કરી ન શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. ચિત્રમાં તમે જોઈ રહ્યા છો એક મંદિર છે સરસ મજાનું, એ નિર્માણાધીન છે. તો એક વ્યક્તિ છે એના શિલ્પી તરીકે, એના સ્કલ્પચર તરીકે, એનું મે બી સ્થપતિ કાર્ય જે કહેવાય, બાંધકામમાં પોતાનું કામ, એ રીતે સકામ કર્મ, ભલે એને જે કંઈ પણ કરી રહ્યો છે એનાથી એ શું કરશે તો કે ભાઈ આ ભગવાનના મંદિર માટે કરું છું. તો એ રીતે તું પ્રયત્ન કર. એ ન થઈ શકે તો નેક્સ્ટ ભગવાન આપણને બધું ઓપ્શન આપે છે. આ ન થાય તો આ ન થાય તો આ. પરંતુ જો તું મારી ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. જો તું મારું એ રીતે કામ નથી કરી શકતો નિષ્કામ ભાવે, તો તું તારું જે કામ કરે છે કન્ટિન્યુ કર. મા મનુસ્મેર યુદ્ધેશ છે, પણ સાથે તું કર્મના ફળોનો ત્યાગ કર. નેક્સ્ટ કરજો પ્રભુ. એવી રીતે તું મળશે. આપણે જે કંઈ પણ કરી રહ્યા છે, આપણે એક્ઝામ્પલ જોયું હતું. કોનું એક્ઝામ્પલ જોયું હતું? જે TOVP ટેમ્પલ ઓફ વેદિક પ્લેનેટોરિયમ, જે આખો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, એના ચીફ, એના મુખ્ય, એના પ્રોજેક્ટ ચેરપર્સન છે, અને બહુ મોટી એક ઓટોમોબાઈલ કંપની સાથે સંકળાયેલા છે. ફોર્ડ કંપનીના સ્થાપક. હરી બોલ. યસ પ્રભુ, તમારી કમી હતી, તમે ક્યાં હતા? હા, જોડાયા લાગો છો. યસ, થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ ફોર જોઈનિંગ. હેનરી ફોર્ડ કંપની, હેનરી ફોર્ડ જે છે ફોર્ડ કંપનીના ફાઉન્ડર, એના પ્રપૌત્ર આલ્બર્ટ બ્રશફોર્ડ, જે અમરીશ દાસ તરીકે ઓળખાય છે. એમણે શું કર્યું તો એમણે પોતાનું બધું જ, પોતાની સંપત્તિ જે છે એનો બહુ મોટો ભાગ ભગવાન માટે સમર્પિત કરી દીધો. એટલે ભગવાન કે તું એ ન કરી શકતો તો ભલે તારું કામ ચાલુ રાખ, બધું કર, પણ તારા કર્મના ફળોનો ત્યાગ કરી અને એમાં તું આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. નેક્સ્ટ કરજો પ્રભુ. જો તું આ પ્રક્રિયા ન અપનાવી શકે તો જ્ઞાનોપજાન, આ પણ ન થાય તો જ્ઞાનોપાર્જનમાં પરોવાઈ જા. જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે, અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પામી શકે. છેલ્લે કંઈ ન થાય તો જ્ઞાનોપાર્જન કર, વેદોનું અધ્યયન કર. એનાથી એક સ્ટેપ હાયર છે કે ધ્યાન, કે તું આરામાં ધ્યાન કર. પછી કેવો ભક્ત છે ભગવાનને પ્રિય છે, તો 14મા શ્લોકમાં ભગવાન કહે છે જે મનુષ્ય કોઈનો દ્વેષ નથી કરતો, જીવ માત્રનો દયાળુ મિત્ર હોય, જે પોતાને સ્વામી નથી માનતો તથા મિથ્યા અહંકારથી રહિત છે, જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે, જે સહિષ્ણુ છે, સંતુષ્ટ છે, આત્મસંયમી છે, દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિમાં પરાયણ રહે છે, આવો ભક્ત મને બહુ પ્રિય છે. બહુ સરસ એક્ઝામ્પલ છે સ્ક્રીન ઉપર જે તમને દેખાય છે. આપણા ષડ ગોસ્વામીઓના એક સનાતન ગોસ્વામીજી, તમને ખ્યાલ હશે, આમ તો છેલ્લા 1000 વર્ષનો ઇતિહાસ છે ભારત દેશ ઉપર, કેટલા બધા વિધર્મીઓએ આક્રમણ કર્યું અને આપણી સંસ્કૃતિને નષ્ટ કરી નાખી. ને એ લોકોને એક વસ્તુ બહુ ખબર પડી ગઈ હતી કે આ જે લોકો જે છે ને એની ચેતનાનું જે કેન્દ્ર છે ને એ છે એના મંદિરો. આપણા જે મંદિર છે શું છે ખબર છે? મંદિર એટલે આપણે એમ થાય કે આ તો બિલ્ડિંગ છે. ઘણા બધા લોકો મૂર્ખા જેવી વાત કરતા હોય. તમને ખ્યાલ હશે રામ મંદિરનો જયારે આખો વિવાદ ચાલી રહ્યો હતો તો ઘણા બધા કે ત્યાં મંદિરની શું જરૂર છે, ત્યાં તો હોસ્પિટલ બનાવવી જોઈએ, ત્યાં તો બાળકો માટે કોલેજ બનાવવી જોઈએ. અરે આખી દુનિયા છે ખુલ્લી, એના માટે ત્યાં બનાવો ને હોસ્પિટલ, ત્યાં સ્કૂલ બનાવો ને. આ જે મંદિર જે છે એ શું છે? આપણી આસ્થાનું કેન્દ્ર છે. આખો સમાજ છે એની સાથે સંકળાયેલો છે. આપણા બધાનું જે એજ્યુકેશન, આપણી વિદ્યા, આપણું
પોતાનું સેલ્ફ એસ્ટીમ એ બધું ત્યાંથી આવે છે. આ વિધર્મીઓએ શું કર્યું? સૌથી પહેલા આવીને એ લોકો બધા આપણા મંદિર તોડવાના ચાલુ કર્યું. એમને ખબર હતી આ લોકોના મંદિર તોડી નાખશું ને એટલે આ લોકો ખતમ થઈ જશે, અને હજારો વર્ષ સુધી આક્રમણ. વૃંદાવન ધામની અંદર એક મંદિર એ લોકો સાજું નતું રહેવાતું. એ સમયે ચૈતન્ય મહાપ્રભુ જયારે આવ્યા આજથી 500 વર્ષ પહેલા, એમણે જે ષડ ગોસ્વામીઓ હતા એમને આદેશ આપ્યો કે તમે લોકો વૃંદાવનમાં જાઓ અને ભગવાન કૃષ્ણની દિવ્ય લીલાના જે સ્થળ છે ને એને પુનર્જીવિત કરો. કેમ કે એ બધા સ્થળને આ લોકો તોડી નાખ્યા. કેટલા લોકો આવ્યા, શક આવ્યા, હુણ આવ્યા, મુગલો આવ્યા, તુર્ક આવ્યા, હજારો વર્ષથી ભારત દેશ ઉપર હુમલો થતો આવ્યો ને આ બધું નાશ કરી નાખ્યું. તમને ખ્યાલ છે ને આપણે અહીંયા ગુજરાતમાં પણ કેટલા બધા મંદિર ખંડિત થઈ ગયા. સોમનાથ મંદિર વિશે કહેવાય છે 17 વખત કે આઈ થિંક 18 વખત તોડી નાખો. પણ દર વખત જયારે તોડી નાખ્યો ત્યારે બધા જ ભક્તો પાછા ફરી આવ્યા, ફરી પાછો એનો પુનરોદ્ધાર કર્યો, ફરી પાછું એને પુનર્જીવિત કર્યું. એ બતાવવા માટે કે ભાઈ એમ તમે એમને નહીં હરાવી શકો. તો સનાતન ગોસ્વામી જે ચિત્રમાં તમને દેખાય છે એમણે બહુ જ ભગીરથ કાર્ય કર્યું. એમણે ષડ ગોસ્વામીઓ વૃંદાવનમાં જઈ અને ભગવાનના દિવ્ય લીલાના સ્થળોને પુનર્જીવિત કર્યા. એક એક સ્થળને શાસ્ત્રોમાં આપેલા રેફરન્સ પ્રમાણે શોધ્યું કે આ ક્યાં છે, બ્રહ્માંડ ઘાટ ક્યાં આવેલો છે, કાલિયા મર્દનની લીલા ક્યાં થઈ હતી, પૂતના વધ કઈ જગ્યાએ થયો હતો. અને એ બધા તમે અત્યારે તમે વૃંદાવન જાઓ છો ને મંદિર જોવો છો ને, બધા બાકી બિહારી મંદિર, રાધા મદન મોહન મંદિર, એ બધા જ આ સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, બધા ષડ ગોસ્વામીઓ દિવસ રાત એકઠા કરી અને ભગવાનની નિધિવન ને વૃંદાવન ને જે તમે જુઓ છો એ બધા એમને પુનર્જીવિત કર્યા. તો ભગવાન કે છે મારો ભક્ત કેવો હોય એ સનાતન ગોસ્વામી અંગ્રેજોના સમયમાં, અને ઇનફેક્ટ ત્યારે નવાબોનું શાસન ચાલતું હતું બંગાળની અંદર, ત્યારે બંગાળમાં નવાબોની જે સલ્તનત કે જે પેલું એનું ચાલતું હતું એમાં એક પ્રાઇમ મિનિસ્ટર અને ફાઇનાન્સ મિનિસ્ટર જેવી ઉચ્ચ હોદ્દા ધરાવતા હતા રૂપ ગોસ્વામી ને સનાતન ગોસ્વામીને. અને એ બધું છોડી અને માત્ર એક પેલું કોપીન પહેરી લંગોટ જેવું અને દિવસ રાત સતત ભગવાનનું ધ્યાન કરી અને ભગવાનના બધા સ્થળોને પુનર્જીવિત કર્યા. એ ભૂલી ગયા કે હું ફાઇનાન્સ મિનિસ્ટર છું બંગાળનો, હું ચીફ મિનિસ્ટર, પ્રાઇમ મિનિસ્ટર છું, એ બધું ભૂલી ગયા. અને સુખ તથા દુઃખમાં ઇનફેક્ટ સનાતન ગોસ્વામી વૃંદાવનની અંદર કોઈ એક વૃક્ષ નીચે 2 રાત સતત નતા રહેતા કે વૃક્ષ સાથે પણ એટેચમેન્ટ ન થઈ જાય. આજે એક વૃક્ષ નીચે તો બીજા દિવસે બીજા વૃક્ષ નીચે, અને ખાધા પીધા વગર સતત ભગવાનનું ધ્યાન કર્યું અને ભગવાનની જે દિવ્ય લીલાના સ્થળ છે એને પુનર્જીવિત કર્યા. અને થેન્ક્સ ટુ એ બધા જે મહાત્માઓ થઈ ગયા, જે ઋષિઓ થઈ ગયા, જે બધા ભગવાનના પાર્ષદ થઈ ગયા, એમના થકી આજે આપણો આખો સનાતન ધર્મ જે છે, આપણી જે પરંપરા છે આજે જીવિત છે. ભગવાન કે છે મારો ભક્ત કેવો છે, આવો હોય છે. નેક્સ્ટ કરજો પ્રભુ. સ્થિર મારામાં પરાયણ છે, જે કોઈને કષ્ટ નથી આપતો, જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ નથી થતો, જે સુખ તથા દુઃખ, ભય તથા ચિંતામાં સમભાવ યુક્ત રહે છે, એવો એ ભક્ત મને બહુ પ્રિય હોય છે. ચિત્રકેતુ મહારાજની ઘટના છે, બીજા અધ્યાયમાં આપણે જોઈ ગયા છીએ. એમની એક અલગ સ્ટોરી હતી, આમાં પણ અલગ સ્ટોરી છે, વધારે ડિટેલમાં નથી જતા. પણ જયારે શિવજી અને પાર્વતીજી, શિવજી જયારે કથાનું પાન કરાવી રહ્યા હોય છે, ભગવાનની લીલાઓ વિશે શિવજી જણાવી રહ્યા હોય છે બધા ઋષિઓને, ત્યારે ત્યાંથી ચિત્રકેતુ મહારાજ પસાર થઈ રહ્યા હોય છે અને પાર્વતીજી જે છે એ શિવજીના ઘોડામાં બેઠા હોય છે. આ દ્રશ્ય જોઈ અને ચિત્રકેતુ મહારાજના મુખ ઉપર મતલબ આમ ખુશ થાય છે, પુલકિત થઈ ઉઠે છે, થોડુંક આમ સ્મિત આવે છે. પાર્વતીજીને એવું લાગે છે કે આ હસી રહ્યા છે, મારું અપમાન કરી રહ્યા છે કે આ શિવજીના ખોડામાં બેઠી ગયો. એટલે પાર્વતી ત્યારે એમને શ્રાપ આપે છે અને એ શ્રાપથી પછી એ જ ચિત્રકેતુ મહારાજ જે આખા ચક્રવર્તી સમ્રાટ હોય છે એને પછી વૃત્તાસુર તરીકે નેક્સ્ટ બર્થમાં આવે છે અને પછી રાક્ષસ બનીને આવે છે. એનો વધ કરવા માટે પછી પેલું આખું દધીચી ઋષિ ને એના હાડકામાંથી આખી બહુ લાંબી વાર્તા છે પણ એમાં નથી જતા. પણ આવો જે શ્રાપ પણ મળે છે ને ત્યારે પણ ચિત્રકેતુ મહારાજ શું કહે છે, એ અસ્વસ્થ નથી થતા, સુખ તથા દુઃખ, ભય તથા ચિંતામાં સંભાવયુક્ત રહે છે અને અવિચળ ભાવે ભગવાનની ભક્તિ કરતા રહે છે. આવો ભક્ત ભગવાન કે છે સમ સચ મે પ્રિય, એવો ભક્ત મને બહુ પ્રિય છે. નેક્સ્ટ કરજો પ્રભુ. આ બધા ભક્તોના લક્ષણ છે. સાથે સાથે ભક્ત કેવો હોય, જે ભક્ત પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી, જે પવિત્ર, અનપેક્ષ, સુચિર દક્ષ, ઉદાસીનો ગતવ્ય થ. ઉદાસીન એટલે આમ સેડ નહીં, નારાજ નહીં. ઉદાસીન એટલે કે એ ન્યુટ્રલ છે, જેને કોઈ સુખ અને દુઃખથી કોઈ ફરક નથી પડતો, નિર્વિકાર થઈ ગયો, ચિંતા રહિત છે, સમસ્ત દુઃખોથી મુક્ત છે અને કોઈ ફળ માટે પ્રયાસ નથી કરતો. તે મને અત્યંત પ્રિય છે. કયા ભક્તનું ચિત્ર છે સ્લાઇડમાં કોણ દેખાય છે તમને? સુદામા. સુદામા. ભગવાનના પરમ ભક્ત એવા સુદામાજી. પત્ની એમના કહે છે કે જાઓ, તમારો દ્વારકાધીશ તો તમારા મિત્ર છે, જાઓ કંઈક માંગતા આવો.
પણ એક એવા છે અનપેક્ષ સુચિર દક્ષ, એને કાંઈ વસ્તુથી કોઈ વસ્તુથી ફરક નથી પડતો. એમને મેલા ગેલા કપડા પહેરી દ્વારિકાધીશને મળવા જાય છે તાંદુલ લઈને પોટલીમાં, અને કેવા દ્વારપાળને કહે છે કે હું કૃષ્ણને મળવા આવ્યો છું, મિત્ર જો. પેલા તો દ્વારપાળ બધા ભગાડી મૂકે છે, આવા તો ઘણા બધા આવે છે, જોયો બહુ મોટો કૃષ્ણનો મિત્ર. આવો હોય કૃષ્ણનો મિત્ર? કઈ નથી પગમાં કઈ ચપ્પલના ઠેકાણા કે કઈ, કપડા ફાટેલા ગેટેલા, સાવ ગરીબ મેલો બ્રાહ્મણ કેવો લાગતો. સુદામા તમને ખ્યાલ છે ને, એકદમ દરિદ્ર. પછી ત્યાં કહે છે કે પણ મારો મિત્ર છે, તમે એને ખાલી એટલું કયો કે સુદામા આવ્યો. અને અંદર જયારે ભગવાનને સંદેશ આપે છે કે કોઈ બારે કે કોઈ ઓલો ગરીબ બ્રાહ્મણ આવ્યો છે, એમ કે છે કે હું તમારો મિત્ર છું સુદામા. અરે બાપ ને, કૃષ્ણ ભગવાન બધું પડતું મૂકીને બધી રાણી જોતી રહી જાય, આવો કયો મિત્ર આવ્યો છે, અમને મૂકીને દોડતા દોડતા ભગવાન સીધા ત્યાં જાય છે અને એમનું સ્વાગત કરે છે. એમના તમને ખ્યાલ છે ને આખી ઘટના, એમના ચરણ જે છે પખાડે છે, મતલબ પાણીથી એમના પગ ધોવે છે ને એમને આગતા સ્વાગતા માન બધું આપે છે. ભગવાન કે છે કે એવો અનપેક્ષ સુચિર દક્ષ, અને પોતાના આંસુથી એમના પગ ધોવે છે. એમને જોઈને એટલા બધા એ આમ ભાવ વિભોર થઈ જાય છે. ભગવાન કે છે કે આવો અનપેક્ષ સુચિર દક્ષ, આવો સુદામા જેવો ભક્ત છે, એ મને અત્યંત પ્રિય છે. નેક્સ્ટ કરજો. 4 જ શ્લોક છે હવે, અને એ 4 શ્લોકમાં ભક્તના લક્ષણ બતાવે. પ્રભુ નેક્સ્ટ સ્લાઇડ કરજો. આપણે પણ એવો પ્રયત્ન કરવો જોઈએ કે જયારે આપણે ભગવાનની ભક્તિ કરીએ ને, તો આ બધા જે ગુણો છે ને, અનપેક્ષ, સુચિર દક્ષ, આ બધા ગુણો આપણી અંદર આવે. નેક્સ્ટ શ્લોકમાં શું કહે છે? યો ન રશ્યતિ ન દ્વેષ્ટિ ન સોચતી ન કાંક્ષતી, જે કદી હર્ષ નથી પામતો, કદી શોક નથી કરતો, જે પશ્ચાતાપ કરતો નથી, કશું ઈચ્છતો નથી, શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે, તે ભક્ત મને અત્યંત પ્રિય હોય છે. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ નેક્સ્ટ સ્લાઇડ કરી દો. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ maybe it's not available. એક જ મિનિટ. તો આ 16 થી 20 આ જે શ્લોક છે, 18માં અને 19માં શ્લોકમાં સમ શત્રોચ મિત્રે ચ તથા માનાપમાનયો શીતોષ્ણ સુખ દુઃખેષુ સમસંગ વિવર્જિત. જે શત્રુ તથા મિત્ર એની સાથે કઈ રીતે વર્તે છે? તો કે સમાન રીતે વર્તે. જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં સમભાવ યુક્ત રહે છે. જે દુસંગથી અળગો રહે છે અને સદા મૌન ધારણ કરે છે, જે મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે, જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, જે જ્ઞાનમાં દ્રઢ રહે છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. યસ. તો 18મો અને 19મો શ્લોક એમાં એની વ્યાખ્યા છે. અને છેલ્લે 20મા શ્લોકમાં કે છે યેતુ ધર્મામૃતમ મિદમ યથોક્તમ પર્યુપાસતે શ્રદ્ધાના મત પરમાં ભક્તાસ્તેતીવ મે પ્રિયા. હા, જેઓ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને જ પોતાનું સર્વોદરી પરિધેય માની શ્રદ્ધા પૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. બરાબર ને? તો અહીંયા ભગવાને ભક્તની વ્યાખ્યા આપી દીધી કે કેવો ભક્ત ભગવાનને પ્રિય છે. બરાબર ને? તો આ અધ્યાયમાંથી જે સૌથી મોટું ટેક અવે છે ને આપણા માટે, એ છે કે આપણે આપણી અંદર આ બધી ક્વોલિટીઝ જયારે ડેવલપ કરી અને જયારે આપણે ભગવાનની ભક્તિ કરીએ ને, ત્યારે શું થાય છે? ત્યારે આપણે ભગવાનના પ્રિય બની શકીએ. અને ભગવાનના પ્રિય તો બનવું જોઈએ ને. આપણે સ્કૂલમાં હોઈએ, કોલેજમાં હોઈએ, આપણે એવો પ્રયત્ન કરતા હોય કે આપણે આપણા ટીચરના ફેવરિટ બની જાય. બધાને એવું હોય ને કે હું ટીચરનો ફેવરિટ છું. એમ મને પેલા જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, આપણે કેટલા જાતના આપણે પેલા કહેવાય ને કાવા દાવા કરી, ઓફિસ પોલિટિક્સ રમીએ. કેમ? તો કે બોસનો હું ફેવરિટ થઈ જાઉં ને, બોસની નજરમાં હું આવી જાઉં ને, મારું પ્રમોશન થઈ જાય. આપણા એરિયાના કોઈ કાઉન્સિલર હોય, કોઈ MLA હોય, MP હોય, વી ઓલવેઝ ટ્રાય એની ક્યાંય પોસ્ટ આવે ને આપણે લાઈક કરીએ, શેર કરીએ. એમનો જન્મદિવસ આવે તો આપણે પેલો ફૂલોનો ગુલદસ્તો લઈને એમને આપવા જઈએ. આપણા એરિયાના કોઈ કલેક્ટર હોય, પોલીસ કમિશનર હોય, અથવા તો કોઈ પણ એવા VIP આમ આપણને લાગે ને, આપણે એને ખુશ કરવાનો પ્રયત્ન કરીએ. કેમ? તો કે એની કૃપા દ્રષ્ટિ રહે ને તો આપણું કામ ઈઝી થઈ જાય. આ ભૌતિક વિશ્વમાં આવી રીતે આપણે બધાની આગળ પાછળ ફરીએ, એની બદલે આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ એકે સાધો સબ સધે, એને એકને સાધી લઈએ. 5મા અધ્યાયના 29મા શ્લોકમાં કહે છે, શું કહે છે? ભોક્તારમ યજ્ઞ સર્વલોક મહેશ્વરમ
એ જે આકાર એના આપણે છે ને એ શું છે તો કે સુરદમ સર્વભૂતાના, એ આપણા હૃદયમાં બિરાજમાન છે, આપણા મિત્ર તરીકે, આપણા શુભચિંતક તરીકે. એ જેને ખબર પડી જાય છે જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ, બરાબર. યો ન રશ્યતિ ન દેષ્ટિ ન સોચતી ન કાંક્ષતી શુભાશુભ પરિત્યાગી ભક્તિ માન્ય સમે પ્રિય. પ્રહલાદ મહારાજ કેટલા એમના ઉપર એટેક થાય છે, હાથીની નીચે કચડી દેવામાં આવે છે, ખ્યાલ છે ને તમને? ચાબુક ફટકારવામાં આવે છે, નાગોની વચ્ચે, ઝેરી નાગની વચ્ચે પહાડ ઉપરથી નીચે ફેંકી દે છે, અગ્નિની અંદર નાખી દે છે, પણ એ અવિચલિત ભાવે ભગવાનની ભક્તિ કરે છે. અને પછી એમને બચાવવા માટે કોણ આવે છે? ભગવાન. એને બચાવવા માટે ભગવાન પોતે પોતાનું નરસિંહ સ્વરૂપ ધારણ કરીને આવે છે, રૌદ્ર સ્વરૂપ. અને સીધું શું કરે છે? નખથી હિરણ્યકશિપુને પોતાના નખથી, દેખાઈ રહ્યું છે ને તમને? નખથી મારી પોતાના સાથળ ઉપર બેસાડી અને હિરણ્યકશિપુનો નાશ કરી નાખે. એવા ભગવાન કે છે કે મને આવો ભક્ત મારો બહુ પ્રિય છે, પ્રહલાદ મહારાજ. એના માટે હું પોતે આવું છું. કયા શ્લોકમાં ભગવાન કે છે મારા ભક્તને બચાવવા માટે હું આવું છું? પરિત્રાણાય સાધુના, પરિત્રાણ સાધુના, વિનાશાય ચ દુષ્કૃતામ, વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. ભગવાન કે આવો ભક્ત મને બહુ પ્રિય છે. હા, સુદામા જેવો ભક્ત મને બહુ પ્રિય છે, સનાતન ગોસ્વામી જેવો ભક્ત મને બહુ પ્રિય છે, પ્રહલાદ મહારાજ જેવો ભક્ત મને બહુ જ પ્રિય છે. સમશત્રો ચ મિત્રે ચ. અને છેલ્લે સ્ટોરી છે 18મા અને 19મા શ્લોકમાં. કોની સ્ટોરી છે આ? અમરીશ મહારાજની. યસ, અમરીશ મહારાજ. અમરીશ મહારાજ જે છે તમને ખ્યાલ છે બધાને સ્ટોરી? અમરીશ મહારાજ ભગવાનના પરમ ભક્ત હોય છે, બહુ મોટા સમ્રાટ હોય છે, અને એમના ભક્ત તરીકે એમનું આખા બધા લોકમાં એમનું બહુ માન હોય છે. અને એક દિવસ એકાદશીના દિવસે ત્યાં, એકાદશીના બીજા દિવસે ઇનફેક્ટ એકાદશીનો ફાસ્ટ કર્યો, બધા ઉપવાસ કર્યો, દ્વાદશીના એના પારણા કરવાના હોય. તો એ સમયે ત્યાં દુર્વાસા મુનિ છે, એ પોતાના પાર્ષદો સાથે ત્યાં આવે છે. અને દુર્વાસા મુનિ જે છે એમને થોડીક આમનાથી ઈર્ષ્યા હોય છે અમરીશ મહારાજ. કે આ બહુ અમરીશ બહુ વધારે પડતો ઓલો થઈ ગયો છે ને, એને તમારે સરખો પાઠ ભણાવો. અને દુર્વાસા ઋષિ શેના માટે ફેમસ હતા? ક્રોધ ક્રોધિત થઈને શ્રાપ દે છે. બહુ ક્રોધી હતા, ક્રોધ બહુ થઈ જાય. તો એ શું કરે છે, દ્વાદશીના પારણાના સમય ત્યાં પહોંચે છે. અને જેવું પારણાનો સમય આવે છે ને, એટલે તો અમરીશ મહારાજ છે તો એમના સ્વાગત કરે છે અને બધી તૈયારી કરે છે કે ચલો આવો પારણા કરીએ. દુર્વાસા મુનિ કે અમે હમણાં સ્નાન કરીને આવીએ, નદીમાં જઈને આવીએ, અને થોડી જ વારમાં આવીએ છીએ. એટલે નદીએ સ્નાન કરવા જાય છે અને કહેતા જાય છે કે અમે આવીએ ને પછી આપણે સાથે પારણા કરીશું. રાજન, અમે આવીએ બધા સ્નાન કરીને પછી આપણે પારણા કરીશું. અને જાણી જોઈને દુર્વાસા મુનિ ડિલે કરે છે. એને ખ્યાલ છે ને, દ્વાદશીનું એક આખું મુહૂર્ત હોય, એક ટાઈમ ફ્રેમ હોય, એની અંદર તમારે પારણા કરવાનું હોય. એ ન કરો ને તો ધેટ ઇઝ નોટ વેલિડ. અને જાણી જોઈને ડિલે કરે છે દુર્વાસા મુનિ. અહીંયા અમરીશ મહારાજ રાહ જોતા હોય કે ભાઈ હમણાં આવે અને મારો તો સમય થઈ ગયો છે દ્વાદશીનો, પારણાનો, શું કરું? સમય પૂરો થવા આવે છે. પોતાના બધા જે મંત્રી હોય, બધા મંત્રી મંડળને, બ્રાહ્મણોને, પુરોહિતોને, એમને કન્સલ્ટ કરે છે આપણે શું કરી શકીએ. પછી એવા નિર્ણય ઉપર આવે છે કે આપણે કામ કરીએ, ભગવાનનું જે ચરણામૃત છે ને એ લઈ લઈએ. ચરણામૃત લેવાથી આપણા પારણા પણ થઈ જશે અને કઈ ભોજન નથી લીધું એટલે ઋષિનો અનાદર પણ નહીં. જેવું એ ચરણામૃત લઈ અને પોતાનું પારણા ખોલે છે, ત્યાં જ દુર્વાસા ઋષિની એન્ટ્રી થાય. સીધા, હે પાપી રાજા, તારું આટલી તારી હિંમત! તે મેં કહ્યું તું ને તને કે મારી રાહ જોજે, હું આવું છું, આપણે બધા સાથે પારણા કરશું. અમરીશ મહારાજ તો બિચારા શું કે, આનો તને તો દંડ મળશે, હું તને શ્રાપ આપું છું. ત્યારે ને ત્યારે એક રાક્ષસને પેદા કરે છે પોતાના એક વાળમાંથી. રાક્ષસ આવી અને રાક્ષસને આદેશ આપે છે કે આ અમરીશ મહારાજને તો તું નાશ કરી નાખ. ભગવાનને ખબર પડે છે આ તો ભગવાનના પરમ ભક્ત એવા અમરીશ મહારાજ, ભગવાન એક વખત પોતાનું અપમાન સહન કરી લે પણ એના ભક્તોનું અપમાન સહન ન કરે. હજી ભગવાન કઈ કરે ને એની પહેલા જ ઓટો પાયલટ ઉપર સુદર્શન ચક્ર સીધું ત્યાંથી ટ્રિગર થઈ જાય. તમને ખ્યાલ છે ને, બધી ઓટોમેટિક સિસ્ટમ જ હવે તો આખી યુદ્ધની પ્રણાલી એવી થઈ ગઈ છે
કે ત્યાંથી મિસાઇલ નીકળે ને એટલે એની સામે રડારમાં પેલું થઈ જાય ને એની સામે એન્ટી એરક્રાફ્ટ મિસાઇલો અહીંયાથી લોન્ચ થઈ જાય. ત્યાં સીધો મેસેજ આવે છે રડારમાં, ભગવાનના રડારમાં, કે ભાઈ આ અમરીશ મહારાજ ઉપર કોઈ એટેક કર્યો છે, મિસાઇલ છોડી છે. અહીંયાથી સીધું રડાર એક્ટિવેટ થઈ જાય છે ને એન્ટી એરક્રાફ્ટ મિસાઇલ સીધું સુદર્શન ચક્ર નીકળે છે ફરતું ફરતું ફરતું. પેલા તો આવીને પેલા રાક્ષસનો નાશ કરે છે, અને રાક્ષસનો નાશ કર્યા પછી પાછળ જાય છે કોની? દુર્વાસા મુનિની. અને દુર્વાસા મુનિ તો સીધા સુદર્શન ચક્ર જોઈને એના મોતિયા મરી જાય છે, સીધા ભાગે છે ત્યાંથી. દોડતા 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 જાય છે કોની પાસે જાય છે? બ્રહ્માજી પાસે. શિવજી પાસે જાય ને બ્રહ્માજી પાસે જાય ને આને રોકો. શિવજી કે આપણું ડિપાર્ટમેન્ટ નથી ભાઈ, સુદર્શન ચક્ર છે, આને આગળ લીધો. બ્રહ્માજી પાસે જાઓ. બ્રહ્માજી કે આ તો સુદર્શન છે, આમાં આપણું કઈ નથી ચાલે, તમે વિષ્ણુજી પાસે જાઓ. વિષ્ણુજી પાસે જાય છે. વિષ્ણુ ભગવાન કે ભાઈ આ તો સુદર્શન જે છે ને એ ઓટો પાયલટ ઉપર ટ્રિગર થયું છે, આ મારા કંટ્રોલમાં નથી. મેં ફાયર કર્યું હોય તો હું સ્ટોપ કરી શકું. આ તો કઈ ઓટોમેટિક પ્રણાલી છે કે મારા જે ભક્તો છે એના ઉપર એટેક થાય ને તો ટ્રિગર થઈ જાય, એને હું ન રોકી શકું. આમાંથી તમને એક જ બચાવી શકે, કોણ? તો કે ખુદ અમરીશ મહારાજ. તમે અમરીશ મહારાજ પાસે જાઓ. પછી અમરીશ મહારાજ પાસે જઈ અને એની માફી માંગે છે દુર્વાસા મુનિ, અને કહે છે કે મને માફ કરી દો, મને બચાવો. અમરીશ મહારાજ કહે છે, શું કહે છે ખબર? અમરીશ મહારાજ કહે છે, ભગવાનને પ્રાર્થના કરે છે, ભગવાન મેં ક્યારે એક ક્ષણ માટે પણ જો તમારી ભક્તિ કરી હોય તો એ બધું જ ફળ તમે આમાં આપી દો, અને આને સુદર્શન ચક્ર અત્યારે ને અત્યારે તમે સ્ટોપ કરો. કેવા ભગવાનના ભક્ત કેવા હોય! એના ઉપર એટેક થવા માટે આવ્યું હતું. નહીતર આપણે હોય તો કે હા બેટા હવે લે મજા, હા બહુ મોટું મારા ઉપર પેલો રાક્ષસ છોડ્યો હતો ને, હવે લેતો જા. ના, અમરીશ મહારાજ કે મારું આખા જીવનનું જે કઈ પણ પુણ્ય છે ભક્તિનું એ બધું તમે ભલે આમાં લઈ લો, પણ આમને બચાવો. અને સુદર્શન ચક્ર ત્યારે સ્ટોપ થઈ જાય છે અને દુર્વાસા મુનિ બચી જાય. આટલા મોટા ઋષિ મુનિઓ છે એ પણ પોતાના કામ, ક્રોધ, લોભ એના ઉપર કંટ્રોલ નથી કરી શકતા. જ્યારે ભગવાનના પરમ ભક્ત છે એ કેવા છે કે જે શત્રુ તથા મિત્ર બધા સાથે સમાન રીતે વર્તે છે. માન, અપમાન, ઠંડી, ગરમી, સુખ, દુઃખ, કીર્તિ તથા અપકીર્તિમાં સંભાવયુક્ત રહે છે. આવા ભગવાનના પરમ ભક્ત હોય છે. અને છેલ્લે 20મો શ્લોક જેની સાથે ભગવદ્ ગીતાનો અધ્યાય પૂરો થાય છે, એમાં જે સ્ટોરી છે એ મે બી આપણે વિલ ટેક ઇટ ટુમોરો. શું કહે છે એમાં? જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. આની સાથે 12મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. બિલ્વ મંગલ ઠાકુરજીની જે વાર્તા છે, સ્ટોરી છે, એ આપણે આવતીકાલે લેશું. યાદ કરાવજો તમે મને. એ લઈ અને પછી આપણે 13મું ચેપ્ટર સ્ટાર્ટ કરીશું. અર્જુનજીની પ્રશ્ન પૂછપરછ કે ભાઈ નિરાકાર સ્વરૂપ કે સાકાર સ્વરૂપની પૂજા કરવાની, ભગવાને આપેલો એનો જવાબ, ભક્તિ માર્ગના પ્રગતિશીલ તબક્કા, અને એક ભક્ત જે છે ભગવાનનો પરમ ભક્ત, એની અંદર કેવા ગુણો હોય, આ ચારે ચાર એનો સમાવેશ જ્યારે થાય ત્યારે આવે આપણો અધ્યાય 12 ભક્તિ યોગ. With this we conclude chapter number 12. ખૂબ આનંદ થાય છે તમને જોઈને બધાને કે તમે 66% યાત્રા પૂરી કરી. ઘણા બધા લોકો છે અહીંયા સુધી નથી પહોંચી શકતા. મનુષ્યાણામ સહસ્ત્રેષુ, હજારો લોકો ભગવાનને પામવા પ્રયત્ન કરે છે, એમાંથી બહુ ઓછા 12મા દિવસ સુધી પહોંચતા હોય. તમે 12મા દિવસ સુધી પહોંચી ગયા એટલે મને વિશ્વાસ છે કે તમે 18 દિવસ પૂરા કરશો. તમારા દ્રઢ ઉત્સાહ ને નિશ્ચય ને ધૈર્યને હું હૃદયપૂર્વક વંદન કરું અને ભગવાનને પ્રાર્થના કરું કે તમને પણ દદામી બુદ્ધિ યોગમ, ભગવાને બુદ્ધિ આપે કે આપણે ભગવાનને પ્રાપ્ત કરવા માટેની જે યાત્રા છે કન્ટિન્યુ કરી શકીએ. જેમને પ્રશ્ન હોય, ક્વેશ્ચન હોય, ક્વેરી હોય એ લોકો રોકાઈ શકે છે. વૈષ્ણવોને પ્રણામ કરી આપણો ક્લાસ આપણે પૂરો કરીશું. ને ચેટ બોક્સમાં જે તમે ભગવાનને શું ધરાવ્યું છે એ પણ આપણે વાંચીશું. વાંછા કલ્પ તરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. લીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા સદગુરુદેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર. જે હાથ ઊંચા કરી ભગવાનને શરણે જઈએ, વિડીયો ઓન કરીએ, ભગવાનને પ્રાર્થના કરીએ. ભગવાને કહ્યું, આજે શું કહ્યું ભગવાને? તેષાં અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત. એ મારી શરણે આવે છે એનું હું શું કરું છું? તેષાં અહમ સમુદ્ધરતા, એને હું મૃત્યુરૂપી સંસારમાંથી બહાર લઈ જાઉં. બે હાથ ઊંચા કરી ઊંચા અવાજે
ઊંડો શ્વાસ નહીં, ભગવાનનું નામ લેશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે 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 હરે. હરે કૃષ્ણ પ્રભુજી ધન્યવાદ પ્રભુના. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ.